नमो वित्रागाय नमो वित्रागाय नमो अरिहंताणं नमो अरिहंताणं नमो सिद्धाणं नमो सिद्धाणं नमो आयरियाणं नमो आयरियाणं नमो वज्जायाणं नमो वज्जायाणं नमो लोये सवसाहुणं नमो लोये सवसाहुणं एषो पंचन मुक्कारो एषो पंचन मुक्कारो सव पाव प्रणासनो सव पाव प्रणासनो मंगलानं च सवेसिम मंगलानं च सवेसिम परमं हवै मंगलम परमं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद कुकु बाबा भरत भाई स्क्रीन पर मुकु चुपद हाँ जी विभूति बेन तैयार छो ओके जय सच्चिदानंद जय सच्चिदानंद जी हाँ अनंत रोगनों मुड़ खड़ियों जी हाँ अनंत रोगनों मुड़ खड़ियों वरते कारण दादानी सिद्धियों वरते कारण दादानी सिद्धियों आहा अक्रम ज्ञानक दीना सुनियों अक्रम ज्ञान कदीना सुनियो एने को दियो धोरी वृक्ष मोड़ियो एने को दियो धोरी वृक्ष मोड़ियो कामने क्रोध लोभ माया निवृत्ति कामने क्रोध लोभ माया निवृत्ति ओतानी प्रतिष्ठाति उभी मूढ़ सृष्टि ओतानी प्रतिष्ठाति उभी मूढ़ सृष्टि सर्पिल वृत्ति गलियो अहम नोड़ियो सर्पिल वृत्ति गलियो अहम नोड़ियो पडल साकर ने झेर माही कोलियों पडल साकर ने झेर माही गोड़ियों तन्मयता संगी क्रिया खुला फाटक तन्मयता संगी क्रिया सूक्ष्म भाव कारण नो स्थूल रूप नाटक सूक्ष्म भाव कारण नो स्थूल रूप नाटक प्रत्येक जन्म हमें रूपक भोगवियो एक जन्म अहमे रूपक भोगवि
सर्वे अवस्थिते आड़ बीज रोपियों दादेज खोद्यों दोरी मुलनू कारण दादेज खोद्यों दोरी मुलनू कारण शुद्धात्मा उपादान सुकामृत वारण आत्मा उपादान सुखामृत वारं जूना रोग निकाली नाहूं कहीं न चोटियों जूना रोग निकाली नाहूं कहीं न चोटियों जोयो जान्यो में जुदू मारू होलियों जोयो जान्यो में जुदू मारू होलियों शुद्ध उपयोगे बासे नवनीत निमित शुद्ध उपयोगे बासे नवनीत सिद्ध उपलब्धि आजे कल्याण अत्यंतिक सिद्ध उपलब्धि आजे कल्याण अत्यंतिक ओहो मोक्ष सुख देहातीत जड़हलियों ओहो मोक्ष सुख देहातीत जड़हलियों प्रेमल मौन बाशी करुणाल साहेबियों प्रेमल मौन बासी करुणाण साहेबियो जी हां अनंत रोगनो मूल उखलियों जी हां अनंत रोगनो मूल उखलियों वरते कारण दादानी सिद्धियों वरते कारण दादानी सिद्धियों आहा अक्रम ज्ञानक दीना सुनियों आहा अक्रम ज्ञानक दीना एने खोदियों धोरी वृक्ष मूड़ियों एने खोदियों धोरी वृक्ष मूड़ियों दादा भगवान ना असीम जय जयकार हो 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 एने खोदियों धोरी वृक्ष मूड़ियों एने खोदियों धोरी वृक्ष मूड़ियों जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद भरत भाई विभूति बेन बहुत सरस जय सच्चिदानंद खूब खूब आभार अपने निमेशानंद जी सत्संग शुरू करिए जय सच्चिदानंद जी जय सच्चिदानंद अरे वाह
गैलरी में बैसी गया ने नरेंद्र भाई प्रजापति अमदावाद आमनी दाई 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 आवी छे आज दाई बेन बोलो बोलो जय सच्चिदानंद निवेशानंद जी जय सच्चिदानंद जय सच्चिदानंद मारो प्रश्न ये छे के आपणे कोई मृत्यु पामे एटले कोई एवं कहे छे ने के एनी कोई इच्छा पूरी ना थाय तो एनो मतलब के आत्मा एनी घर मां रहे अने पछी एने खोखले बेसाडवू पड़े तो मारा सासरी मां मारा वड सासु ने त्यां मारा गामडे खोखले बेसाडेला छे तो हवे मने ए समजण नथी पड़ती के हवे एमने प्रार्थना केवी रीतना करवी कारण के अमे ज्यारे भी गामडे जईए तो मारा સસરા મારા સાસુ બધા એમની ત્યાં જઈને પગે લાગે છે તો આપણે પગે લાગતી વખતે શું બોલવાનું એક્ઝેક્ટ શું પ્રાર્થના કરવાની નવ કલમ ની આઠમી કલમ નવ કલમ માં આઠમી કલમ છે એ એમને એમના માટે બોલીએ તો એમને બહુ ત્યાં શાંતિ અને અંદરથી ઠંડક રહે જે જીવ છે એ જીવ આ સૃષ્ટિ પર છે જ એક યા બીજી રીતે અને ઈચ્છા તો દરેકની અંદર રહેલી જ છે ઈચ્છા ના લીધે જ જન્મ થાય છે અને જન્મનું મરણ થાય છે જૂની ઈચ્છા પૂરી થાય અને નવી ઈચ્છા જન્મે એટલે દાદા ભગવાને શું કહ્યું કે શરીરનું જન્મવું અને શરીરનું મરવું એ કુદરતી છે શરીર જન્મ લે તે કુદરતી અને શરીર મરણ પામે તે કુદરતી પણ જન્મ અને મરણ વચ્ચે ઈચ્છા જન્મ લે છે અને ઈચ્છા પાછી પૂરી થાય છે અને પાછો નવો ઈચ્છાનો જન્મ થાય છે એ સૌ સૌની અંદરની વૃત્તિઓ પ્રમાણે છે વૃત્તિ દાનક હવે ઘણી વાર કેવી હોય કે વૃત્તિ બહુ જ ફોર્સ વાળી હોય અને બહુ જ પકડ વાળી વૃત્તિ હોય અને આયુષ્ય પૂરું થાય ત્યારે એ વૃત્તિના આધારે રહેલી ઈચ્છા એ જીવને ગમે તે શરીરથી પૂરી કરવા જીવવું પડે કોઈ પણ રીતે મનુષ્યનું શરીર હોય બીજું શરીર હોય ન દેખાય એવું શરીર હોય તો કે દાદા ભગવાને શું કહ્યું આપણને નવ કલમમાં આઠમી કલમ એ આઠમી કલમ આપણે મહિના સુધી અથવા તો આપણને અંદર ખબરે પડે કે હવે અંદર આપણને એમના માટે બીજું કઈ રહેતું નથી ને આપણો વિનય સચવાઈ ગયો છે વિનય એટલે નમસ્કાર પ્રણામ એમના માટે આપણને ખૂબ અંદરથી સારી ભાવના તો સમજી જવાનું કે હવે નવ કલમ ની આઠમી કલમ આપણે વધારે બોલવાની જરૂર નથી પણ જયારે એમની પાસે જઈએ ગોખલા પાસે જઈએ ત્યારે આપણાથી બને તો પાંચ વાર નવ કલમ ની આઠમી કલમ બોલી નાખવી એમને પહોંચી જાય બરોબર જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ આપણે શુદ્ધાત્માનું લક્ષ એક્ઝેક્ટ બેઠું એવું આપણને કેવી રીતે ખ્યાલ આવે શુદ્ધાત્માનું લક્ષ બેસાડ્યું છે દાદા ભગવાને હવે લક્ષ આપણા અનુભવે કરીને એટલે કે આપણી પ્રેક્ટિસથી શુદ્ધાત્માનું લક્ષ વધારે વધારે બેસતું જાય એમ વ્યવહારમાં એ લક્ષનો અનુભવ થતો જાય વ્યવહારમાં આપણે જે વ્યવહાર લાવ્યા છે ને ગીતાબેન નામનો વ્યવહાર લાવેલા છીએ અંજલિ નામનો વ્યવહાર લાવેલા છીએ એ અંજલિ નામનો વ્યવહાર અંજલિ કરે છે ગીતાબેન નામનો વ્યવહાર ગીતાબેન કરે છે નરેન્દ્રભાઈ નામનો વ્યવહાર નરેન્દ્રભાઈ કરે છે એ વ્યવહારમાં આપણને આપણી કરેલી પ્રેક્ટિસ શુદ્ધાત્માનું લક્ષ જેટલું મજબૂત થયું હોય તો
આ ગીતાબેન વ્યવહાર કરે તો પણ અંદર લક્ષ પાછું હાજર થઈ જાય કે હું શુદ્ધાત્મા છું. લક્ષ હાજર થઈ જાય, વ્યવહાર થતો હોય, વ્યવહાર પતી જાય પછી હાજર થાય, અને વ્યવહાર થતા પેલા પણ હાજર થાય. વ્યવહાર થતા પેલા શું હાજર થાય? તો કે હે દાદા ભગવાન, હે મહી બેઠેલા શુદ્ધાત્મા ભગવાન, ગીતાબેન નામના વ્યવહારથી હું સંપૂર્ણ સમભાવે નિકાલ કરી શકું એવી કૃપા કરો. સમજાયું બેન? ગીતાબેન, ગીતાબેન જે વ્યવહાર કરે છે, જે વ્યવહાર કરવાના છે અંજલિ સાથે, નરેન્દ્રભાઈ સાથે, તો કે ભાઈ થતા પેલા એમણે પ્રાર્થના કરી, હે દાદા ભગવાન, હે મહી બેઠેલા શુદ્ધાત્મા ભગવાન, ગીતાબેન થી થતા વ્યવહારમાં સંપૂર્ણ સમભાવ રહી શકે, વિષમ ભાવ ઉભો ના થાય, અને વખતે થઈ જાય તો હું પ્રતિક્રમણ કરીશ એવી કૃપા કરો. આ તમે બનતા પેલા કર્યું. બની ગયા પછી તમે કીધું કે હે દાદા ભગવાન, હે મહી બેઠેલા શુદ્ધાત્મા ભગવાન, ગીતાબેન થી જે વ્યવહાર થયો એમાં થોડું કચાશ રહી ગઈ, સામે વાળાને દુઃખ થયું, તેની હું ક્ષમા માંગુ છું, ફરી ફરી સમભાવે નિકાલ થાય એવી મને શક્તિ આપો. ગીતાબેન સમજાય વાતા? હા સમજાય, પણ તમારો અવાજ થોડો કટકટ થઈને આવે છે. ઓહો, તો હવે પાછું શું કરવાનું? હવે ખાલી એટલી વાત છે કે શુદ્ધાત્માનું લક્ષ પાકું કરવા માટે, સંભળાય છે? સંભળાય છે? અવાજ પાય છે, અવાજ નથી આવતો. હવે આવે છે? ગીતાબેન અવાજ બંધ કરી દો મારો. ના ના, વિડિયો બંધ કરો. ના ના, એક્ચ્યુઅલી દીપક આંજી મારું જ હશે અહીંયા. ના, તમારો અવાજ મને ક્લિયર આવે છે. ઓકે ઓકે ઓકે, એકદમ મ્યુટ કરી દો મારો. મ્યુટ નહીં, તમે છે ને આ વિડિયો ઓફ કરી દો. વિડિયો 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 ઓફ કરી દે. હા, તો છે ને થોડી બેન્ડવિડ્થ સચવાય. હા ગીતાબેન, ગીતાબેન હા બોલો. હવે આપણે શુદ્ધાત્માનું લક્ષ પાકું કરવા માટે શું કરવાનું? તો કે આખા દિવસમાં ચાર વસ્તુ વારંવાર આવે, આખા દિવસમાં ચાર વસ્તુ વારંવાર ગીતાબેન ને કરવાની આવે. મારી વાત સંભળાય છે ને? હા હા સંભળાય છે. એક તો ચાર વસ્તુમાં મુખ્ય આપણે બ્રશ કરીએ અને નાહીએ, પછી ખાવાની વસ્તુ વારંવાર આવે, કઈ પણ ખાવાની, નાસ્તો કરીએ કઈ પણ કરીએ વારંવાર આવે. ત્રીજી વસ્તુ તો કે ઊંઘવાની, એ વારંવાર આવે. બરોબર આવે ને? હા. અને ચોથી વસ્તુ કોઈને કોઈ આવ્યું હોય એટલે વાતચીત કરવાની આવે. હવે આ ચાર વસ્તુ આપણા દિવસમાં, આખા દિવસમાં આ ચારની ક્રિયા આવ્યા જ કરે, તમને નહીં બધાને આવે. બરોબર છે? હવે આ ચાર થતી ક્રિયામાં તમે પહેલેથી હેન્ડલ મારી દો, હું શુદ્ધાત્મા છું અને ગીતાબેન બ્રશ કરવા જાય છે, ગીતાબેન નાહવા જાય છે, હું શુદ્ધાત્મા છું, ગીતાબેન ખાવા બેઠા છે ને ગીતાબેન ખાઈ રહ્યા છે. હવે ખાતી વખતે એક વારમાં હેન્ડલ ટકે એવું નથી. જેમ કે જમતા પહેલા હું ત્રિમંત્ર બોલ્યો, વિધિ કરીને આહારી આહાર કરે છે, હું બોલીને જમવા બેઠો તો એક વારમાં એ ટકે એમ નથી. એટલે પાછું બે ત્રણ ચાર મિનિટ જાય એટલે પાછું ખાવાનું હેન્ડલ મારવું પડે કે નિમેશ ખાય છે ને હું શુદ્ધાત્મા છું. બરોબર. કારણ કે જમવાથી માંડીને જમવાનું પૂરું થાય ને ત્યાં સુધી આપણો ઉપયોગ રહે નહીં, એટલે ત્રણ ચાર વાર હેન્ડલ મારવું પડે. બરોબર. સૂતી વખતે ખાસ હેન્ડલ મારવું પડે. હા. હવે આ શુદ્ધાત્માનું લક્ષ પાકું કરવા માટે આ ચાર પાંચ જગ્યા, ત્રણ કે ચાર જગ્યા તમે સાચવી લો. બરોબર. અને છેલ્લે પાછું વારંવાર આપણને એક
બહુ સહેલું મળ્યું છે વારંવાર અરીસા સામે જવાનું. હા, અરીસા સામે જઈએ એટલે જે આપણી ફાઇલ નંબર એક છે તો કે નિમેશ જય સચ્ચિદાનંદ, નિમેશ જય સચ્ચિદાનંદ, અરીસા સામે જઈને આટલું કર્યું એટલે તરત અંદર શુદ્ધાત્માનું લક્ષ પાકું થતું જાય. સરસ સરસ. જેટલી વાર અરીસા સામે જાઓ ને તો અરીસો શાના માટે છે તો કે આમ આપણી ફાઇલ નંબર ને એક ને જોવા માટે છે. પણ હવે જ્ઞાન મળ્યું તો એ અરીસાનો શું ઉપયોગ કરું તો કે નિમેશ તને મારા જય સચ્ચિદાનંદ, તને હું નમસ્કાર કરું છું. હવે આવું કરો ને એટલે શુદ્ધાત્માનું લક્ષ દિવસે દિવસે વધતું જાય એટલે કે સ્થિર થતું જાય, દરેક અવસ્થામાં હાજર ને હાજર થતું જાય. બરોબર. અને હાજર થાય ને એટલે તરત તમે શુદ્ધાત્માના લક્ષ સાથે તમારી ફાઇલ નંબર એક ના વ્યવહાર ને જોઈ શકો. ઓહો સર, નહીં તો શું થાય કે ફાઇલ નંબર એક નો વ્યવહાર તમને ગુચવી નાખે કારણ કે તમે પાકું ના કર્યું હોય. સમજાય ને? બરોબર ને? હા હા સમજ. એટલે શુદ્ધાત્માનું લક્ષ શું પાકું કરવાનું તો કે આ ચાર પાંચ વસ્તુ રોજ ની છે. વારંવાર ખાવાનું કઈ આવી જાય, કઈક મુખવાસ ખાવાનો આવી જાય, કઈક નાસ્તો ખાવાનો આવી જાય, કઈક ચાખવાનું આવી જાય, વાતો કરવાની આવી જાય, પછી આરામ કરવાનો આવી જાય બપોરે ને રાત્રે ને ગમે ત્યારે. બરોબર. આડા પડવાનું આવી જાય, આડા પડવાનું, આડા પડવાનું. કળિયુગમાં આડા પડવું સહેલું છે એટલે આડા પડવાનું ભેગું થઈ જાય. હવે મેઇન વાત ક્યાં છે ગીતાબેન? આ બધામાં ફક્ત એક વાત નક્કી કરવાની છે ગીતાબેન જોડે, અથવા તો આપણી ફાઇલ નંબર એક જોડે, નિમેશ જોડે, કે જે કઈ વ્યવહાર તારી સામે આવે છે અને તારે વ્યવહાર કરવો પડે છે, જે કોઈ પણ વ્યવહાર તારી સામે આવે છે અને એની સામે તારે વ્યવહાર કરવો પડે છે એ તારી જ ગનેગારી છે. ગનેગારી એટલે તારી જ ભૂલનું પરિણામ છે. બરોબર. હું કોઈની વાહવા કરું તોય મારું છે, હું કોઈને ટેડકાવું કે ગુસ્સે થાવ અથવા ધમકી આપું તોય મારો જ ગુનો છે. કારણ કે મારા ભાગે આવું બોલવાનું આવ્યું એટલે મેં પૂર્વે આવા ભાવ કરેલા છે કે જે જે આવું બોલે એને સામે સંભળાવી દેવું, જે આવી ભૂલ કરે એને બરોબર ભૂલ બતાવી દેવી. આવા ભાવ કરેલા હોય એટલે અત્યારે ન કરવું હોય તો પણ બોલાઈ જાય, વ્યવહાર થઈ જાય. થઈ જાય ને? હા હા થઈ જાય. હા, સેજ જુઓ ને થઈ જાય. આજે શાક વાળો આવ્યો હોય, તમે શાક લીધું હોય અને પછી તમે શાક લીધા પછી એકાદ બે ભીંડા સડેલા આવે તો બીજા દિવસે બોલ્યા વગર રહેવાય નહીં. અથવા તો તમે 10 રૂપિયા બાકી રાખ્યા હોય અને 2-3 દિવસ સુધી શાકભાજી વાળો યાદ ના કરાવે તો બોલ્યા વગર રહેવાય નહીં. તો કે ખૂચે છે કોને? હા, જેને ખૂચે છે એની ગનેગારી છે. ગનેગારી એટલે ગુનો કરેલો એના સકંજામાં છે અત્યારે. હવે આ બધું તમને દેખાય, સરસ દેખાય કે આજે કયા કયા ગુનામાંથી આપણે નીકળ્યા. આજે આ નિમેશ એટલે કે ફાઇલ નંબર એક આ દિવસમાં કયા કયા ગુનામાંથી નીકળ્યો તો કે આપણે જમવામાં બતાવે, સુવામાં બતાવે, નાવામાં બતાવે, વાતો કરતી વખતે ક્યાં ના ક્યાં જતા રહીએ, બતાવે કે ના બતાવે? હા, એટલે કે જે વ્યવહાર આપણે પૂર્વેનો પાછલા ભવોનો ચીકણો કરીને લાવ્યા છીએ એ અત્યારે જયારે એની ચીકાશ સાથે નીકળે ત્યારે આપણને અંદર શુદ્ધાત્માનું લક્ષ ચૂકી જવાય. હોય ખરું, હોય ખરું, પણ એ સમયે આપણને હાજર ના રહે કારણ કે પૂર્વેનો વ્યવહાર ચીકાશવાળો લાવ્યા છે ને. જેમ કે અત્યારે તમે અરીસા સામે જાઓ તો અરીસા સામે તમને શુદ્ધાત્માના દર્શન થાય ના થાય? ના થાય.
સીધી વાત છે, ના થાય. કારણ કેમ? તો કે પોતાની જાત પ્રત્યેની પોતે ચિકાસ એવી લાવ્યો છે કે સહેલાઈથી શુદ્ધાત્માના દર્શન કરવા મળતા હોય ત્યારે એ વ્યવહાર, અરીસા સામેનો વ્યવહાર શુદ્ધાત્માનું લક્ષ થોડુંક ચુકાવી દે, પછી પાછું હાજર થઈ જાય. હવે જ્યારે જ્યારે તમે આ ચાર પાંચ ક્રિયામાં તમે શુદ્ધાત્માનું લક્ષ, ચાર પાંચ ક્રિયામાં તમે શુદ્ધાત્માનું હેન્ડલ મારો, એટલે પછી રેગ્યુલર થતા વ્યવહારમાં પણ શુદ્ધાત્માનું લક્ષ વધતું જાય. બરોબર? આપણે જે વિચારો આપણને આવે છે, સારા ખોટા જે પણ વિચારો, તો આપણી ભૂલના લીધે જ આવે છે, અને એ વિચારો આવતા હોય તેને રોકવાના કે પછી આવવા દેવાના? એમ વિચાર આવતા હોય તો એ વિચાર આવે છે ફાઇલ નંબર એક ને. હા, હવે એ વિચાર આવે છે આ ભાવમાં, પણ ભર્યા હતા ગયા ભાવમાં. હા, બરોબર. આપણે નથી કહેતા કે આખા 12 મહિનાના ઘઉં ભરી લઈએ પીપળામાં, હા, અને પછી વારંવાર પીપળું ખોલીને ઘઉં લઈએ છે ને, હા હા, અને ઘઉં વાપરીએ છે ને, હા, પછી 12 મહિનાના અંતે પીપળું ખાલી થઈ જાય ને, હા થઈ જાય. એમ વિચારો આવ્યા, એને કહ્યું આવો આવો કસો વાંધો નહીં, અને તમારે જ્યારે જવાનું થાય ત્યારે જજો. તો એ જેમ તમે પીપળામાંથી ઘઉં લીધા અને રોટલી બનાવીને વાપર્યા, એમ તમે વિચારોને કીધું આવો આવો રહેજો, અને તમારો સમય થાય ને તમારે જવાનું થાય તો જજો. તો એ વિચાર વપરાઈ ગયા, ફરી ના આવે. બરોબર. અને જો વધારે આપણને પજવતા હોય તો એ વિચારને કેવું કે મારા દાદા ભગવાન પાસે જાઓ. બરોબર. એ વિચારો તમે જે મને બહુ પજવો છો, એ બધા વિચારોને હું દાદા ભગવાન પાસે મોકલું છું, અથવા તો દાદા ભગવાનના ચરણોમાં આ વિચારોને સમર્પણ કરું છું, કારણ કે આ વિચાર મારા નથી. બરોબર. સમજાયું બેન? હા સમજાયું, બહુ સરસ. હા, અને પછી એક એક એવી જાગૃતિ આવે ગીતાબેન, આ શુદ્ધાત્માના લક્ષ સાથે એવી જાગૃતિ આવે, વિચારો આવે, ફૂટે, અસર આપે અને જાય. વિચારો આવે, ફૂટે, અસર આપે અને જાય. અને હું શુદ્ધાત્મા થઈને એને જોયા કરતો, કારણ કે મને મારી અંદર રહેલી બધી ગાંઠો જેમ જેમ પાતળી પડતી જાય, મારી અંદર રહેલી ગાંઠો લોભની, મોહની, માનની, એ ગાંઠો જેમ જેમ પાતળી થતી જાય, એમ વિચારોને હું જોઈ શકું છૂટો રહીને. અને જે ગાંઠ પાતળી થવામાં બાકી હોય ત્યારે આપણે જાણી લેવું કે આ ગાંઠ મારી પાતળી થઈ નથી, એટલે આ વિચારને બીજી રીતે વાળવું. કાં તો કેવું કે રો રો કસો વાંધો નહીં, તમારું જ ઘર છે, રો ને. હા, અને તમારે જયારે જવું હોય ત્યારે જજો. તો કે હા સારું. અને પછી આપણને લાગે કે ના આ નથી, તો કહેવાનું આ હે વિચારો હું તમને મારા દાદા ભગવાનના ચરણોમાં સમર્પણ કરું છું, મારા દાદા ભગવાન પાસે જતા. બરોબર. દાદા ભગવાન તો ત્યાં સુધી કહેતા હતા કે ગેટ આઉટ એવું બોલવાનું. ઘણી વાર તમને બોલતા ફાવે તો આવું તમારે જોરથી બોલો ને, અંદર તમારી અંદર જોરથી, બહાર બહાર જોરથી નહીં, અંદર ગેટ આઉટ કરીને અંદર બોલો ને, તો પણ એ વિચારો ફિક્કા પડી જાય. પણ આપણને બોલતા નથી ફાવતું, કારણ કે આપણે વિચારોથી નબળા પડી જઈએ છીએ, એટલે પછી ગેટ આઉટ બોલતા ના ફાવે. બરોબર ગીતાબેન? હા બરોબર. જય સચ્ચિદાનંદ. કોઈ વાર ચાર વખત થઈ જાય તો કોઈ વાર છ વખત, તો એ આજ્ઞામાં એ આજ્ઞા ચૂકી જવાય દાદાની, તો એના માટે શું કરવું? કોઈ ભૂલથી થઈ જાય તો એટલે કઈ કઈ વિધિ? ચરણ વિધિ. હા તે આ એ
લખ્યું ને કે શ્રીમંદ સ્વામી ને નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કૌંસમાં પાંચ વખત લખ્યું હોય, પણ કોઈ વાર ચિત્તની હાજરી ના હોય તો ચાર વખત થઈ જાય ભૂલથી, કે છ વખત થઈ ગયું હોય, તો એના માટે દાદાની શું મતલબ શું કરવું, એમ આજ્ઞા ચૂકી ગયા દાદાની. આમાં છે ને, આમાં મેઇન તો શું છે, જેમ રૂપિયા ગણતા આપણે ચૂકી જઈએ તો ફરી ગણીએ કે ના ગણીએ? હા, કારણ કે રૂપિયાની લક્ષ્મીની વેલ્યુ ખબર છે આપણને. એટલે ભૂલ થાય તો ફરી ગણીએ, ફરી ગણીએ. જો આપણને દાદા ભગવાને આપેલી વિધિની કિંમત ખબર પડી જાય ને, તો એક વાર નહીં, દિવસમાં ત્રણ ત્રણ વાર કરવાની ઈચ્છા થાય. કેમ? તો કે દાદા ભગવાને કીધું કે આ વિધિ જે કરશો, ભલે તમારું ચિત હાજર હોય કે ના હાજર હોય, અમારી આજ્ઞા છે ને તમે કરશો, તો કે જાઓ તમારા સંસારની જવાબદારી મારા માથે. અથવા તો દાદા ભગવાને બીજી રીતે કીધું કે જે આ વિધિ કરશે, એટલે કે આ વિધિ શુદ્ધાત્માની ખેતી કરે છે, શુદ્ધાત્માના પક્ષ વાળી છે. ત્રિમંત્ર, નમસ્કાર વિધિ, નવ કલમો, શુદ્ધાત્મા પ્રત્યે પ્રાર્થના, જ્ઞાનચરણ વિધિ, આ બધું શુદ્ધાત્માના પક્ષ તરફ છે અને શુદ્ધાત્માની કમાણી કરાવે છે આ બધી વિધિ. અજાણતા કે જાણતા, શુદ્ધાત્માની કરાવે છે. દાદા શું કે છે કે આ વિધિ કરો તો ફ્રીમાં તમારો સંસાર ફ્રીમાં ચાલશે, તમારે મહેનત નહીં કરવી પડે. રાત્રે ઊંઘી ગયા હોય ને સંસાર કેવો ચાલે? રાત્રે ઊંઘી ગયા હોય તો અંદરનું ખાવાનું પચી જાય, લોહી બને, શક્તિ બને, બધું બને કે નહીં બને? હા બને. આપણા શરીરમાં એની મેળે જ બને છે ને? હા. એવી જ રીતે આ વિધિ કરવાથી આપણે જે સંસારમાં ઋણાનું બંધ એટલે કે હિસાબ લાવ્યા છીએ ઋણાનું બંધના, એ બહુ સહેલાઈથી ચૂકવાઈ જાય, ચૂકવવા માટે મહેનત ના કરવી પડે અને ફ્રીમાં તમારો સંસાર ચાલે. હવે આવી સ્કીમ મૂકી હોય અને આવી કિંમત સમજાવી હોય તો મારા જેવા ફ્રી, મારે કોઈ કામ નહીં, તો હું દિવસમાં એક વાર, બે વાર, ત્રણ વાર હું આ વિધિ કરું. કેમ? તો કે આ વિધિ મને શુદ્ધાત્માનું લક્ષ બહુ પાકું કરાવે છે અને નિમેશને અંદર નવું બીજ એટલે કે દાદા ભગવાન જ્ઞાનનું બીજ વારંવાર અંદર પાકું થતું જાય છે. એટલે એ કરીએ, હવે એમાં જ કંટાળો આવે, કારણ કે આપણી પ્રકૃતિ છે ને સંસાર સુખ ભોગવવા માટેની તૈયાર થયેલી છે. આપણી પ્રકૃતિ સંસાર સુખ ભોગવવા માટે ખૂબ તૈયાર, એટલે આપણી પ્રકૃતિ પાસે શુદ્ધાત્માનું કરાવવા માટે આપણે મહેનત કરાવી પડે, થોડી એને કિંમત સમજાવવી પડે, એને વેલ્યુ બતાવવી પડે, ત્યારે આ પ્રકૃતિ કરતી થાય. એ તો આ પ્રકૃતિને સંસારમાં રચ્યા પચ્યા રહેવું, એ આ પ્રકૃતિમાં કેટલાય અવતારથી આ ચાલે જ છે. આ એક જ ભવ દાદાનું પાકું કરાવવાનું છે. બરોબર? હા બરોબર. હા, એટલે આપણે જેમ રૂપિયાની કિંમત હોય તો રૂપિયા વારંવાર ગણીએ કે પછી જવાબ દઈએ? વારંવાર ગણીએ. હા, થૂંક લગાડી લગાડીને ગણીએ. એટલે તો ચાર વખત ભૂલથી થઈ ગયું, તે ફરીથી પાંચ વખત કરી શકાય? હા, આપણે વધારે જ કરવાનું, પાંચ કીધું હોય તો છ વાર બોલવાની. પછી આજ્ઞા ચૂક્યા ના કહેવાય કે દાદાએ પાંચ વખત જ બોલવાનું કીધું છે? પાંચ વખત નથી બોલતો, ચાર વખત બોલે, ત્રણ વખત બોલે, ને એમાં બે વખત ધ્યાન ના હોય તો એકાદ વાર વધારે બોલ્યા હોય. હા, તો એને થાય ને કે આ બોલવા જેવું છે. આપણી અંદર કેવી બીમારી છે એ પ્રમાણે કરવું. આજે મને એમ લાગે કે મારાથી બહુ બધાના અહંકાર ભગ્ન થઈ જાય છે અને બહુ બધાના અહંકારને ઠેસ વાગે છે, લાવ ને નવ કલમની પહેલી કલમ હું આજે 40 વાર બોલું. કારણ કે મારી પ્રકૃતિમાં શું લાવ્યો છું હું? જ્ઞાન. તો કે મારા એ જ્ઞાનથી, એ પ્રકૃતિમાં લાવેલા જ્ઞાન અને એ પ્રમાણે થતા વ્યવહારમાં
બહુ બધાના અહંકાર ને ઠેસ પહોંચે છે. તો એ પ્રકૃતિને હું ઓગાળું તો ખરું કે નહીં? હા, દાદા ભગવાને ત્રણ વાર કીધી, નવ કલમ, સવારે એક વાર, બપોરે એક વાર ને સાંજે એક વાર. મને થયું કે આમાં મારે થોડુંક વધારે આમાં નિમેશ પાસે મહેનત કરાવવા જેવી છે. તો આપણે બોલાય ને? હા, નવ કલમ માં તો કેટલું બધું આપણી અંદર ચોખ્ખું થાય છે. નવ કલમ માં તો બહુ ચોખ્ખું થાય છે, પણ આપણે ત્રણ વાર બોલવાનો ટાઈમ ક્યાં છે? અથવા તો એક સાથે ત્રણ વાર બોલી જઈએ છીએ. ત્યારે દાદા એ કીધું બધી દવા એક જ વાર નથી લેવાની, સવારે જુદી, બપોરનો ડોઝ જુદો અને સાંજનો જુદો. તો ડોક્ટર નું કયું કેવું માનીએ? આપણે ડોક્ટર ને કહેવાય નઈ કે અમે એક સાથે લઈ લઈએ તો બપોર અને સાંજે અમને ટાઈમ રે ના રે? તો ત્યારે ડોક્ટર ને કેવા રે? કે ના ના, એ તો યાદ રાખીને લઈ લેવી પડે. એમ કે શરીર નો રોગ કાઢવાનો, તો આ તો ભવ રોગ કાઢવા માટે છે. ભવ રોગ. અને અહિયાથી મહાવિદેહ ક્ષેત્ર સિમંદર સ્વામી પાસે જવાની આ દવા છે. જો અહિયાં ચોખ્ખા થયા તો પછી અહિયાં રહેવાય નહીં, સીધા મહાવિદેહ ક્ષેત્ર. તો પછી એને મારે સવારે એક વાર, બપોરે એક વાર, સાંજે એક વાર દવા આપવાનું ભૂલી જવાય છે? તો કે હા, ભૂલી જવાય છે. સવારે બોલ્યા એ બોલ્યા ફટાફટ. વિચાર કરો કેવું થયા. તો દાદાએ કીધું છે ત્રણ વાર, બપોરે એક વાર બોલી કાઢ ને પાંચ મિનિટ. આજે મુસલમાનો હોય છે ગમે ત્યાં જગ્યા સુધી નમાજ નથી પઢી લેતા. મુસલમાનો દિવસમાં પાંચ વાર નમાજ પડે. અને જે ચુસ્ત હોય ખરેખર એ ગમે ત્યાંથી ટાઈમ કાઢીને દસ મિનિટ, પાંચ મિનિટ વાપરી જ લે ટાઈમ ખુદા માટે. તો પછી આપણને તો સાક્ષાત ખુદા મળ્યા, સાક્ષાત પરમાત્મા મળ્યા, બરોબર? એટલે આ તો એટલે જ કહીએ છે ને કે નવ કલમ તો ત્રણ વાર તો દિવસમાં બોલવાની જ છે. સવારે પાંચ વાર ને સાંજે પાંચ વાર બોલવાનો જ છે. હવે તમે સત્સંગ ખૂબ કર્યો, તો આપણે બધા સત્સંગ બહુ કર્યો, તો લાઈને શુદ્ધાત્મા પ્રત્યે પ્રાર્થના દાદા ભગવાને કીધું તું કે રાત્રે સૂતા પહેલા આ શુદ્ધાત્મા પ્રત્યે પ્રાર્થના બોલજો, અને આખા દિવસની કઈ કઈ ભૂલ થઈ એ પંદર, વીસ, પચીસ એટલે વધારે વધારે પચાસ મિનિટ આ ભૂલ જોઈને પછી સુઈ જજો. શુદ્ધાત્મા પ્રત્યે પ્રાર્થના છે ને, એટલે ખાલી બોલવા માટે નથી, એ બોલ્યા પછી આઠ મિનિટ થી અડતાલીસ મિનિટ, આઠ મિનિટ થી શરૂઆત થાય અડતાલીસ મિનિટ સુધી આપણે સૂતા પહેલા આખા દિવસની ભૂલ જોઈને માફી માંગીને ચોખ્ખું કરીને પછી સુઈ જવાનું છે. તો આટલો સત્સંગ થયો, આટલી વાતચીત થઈ, રાત્રે સુવાની ઉતાવળ કેમ? જો રાત્રે સુવાની આટલી ઉતાવળ છે તો આ બધી ભૂલ આમને આમ ભેગી થતી જશે, અને પછી જયારે ચોખ્ખી કરવી હશે ત્યારે ચોખ્ખી નહીં થાય, કારણ કે બધી ભૂલ દેખાય નહીં. તો પછી બીજી બધી ભૂલ મારે ભોગવવી છે ફરી પાછી? ના. તો કે સત્સંગ કર્યું એનું પ્રમાણ શું? સત્સંગ કર્યો, જ્ઞાન સાંભળ્યું, દાદાની વાત સાંભળી એનું પ્રમાણ શું? તો કે રોજે રોજના કચરા પોતા કરતો હોય, ના કરે. જે ઘર બંધ હોય, જે ઘર બંધ હોય અને અઠવાડિયા પછી કે મહિના પછી ખોલો તો એ ઘરમાં એ ઘર ચોખ્ખું હોય ને? ના. અરે વાહ, આ જ્ઞાન કેમ છે તમારી પાસે? જે ઘર બંધ હોય અને અઠવાડિયા પછી ખોલો તો ખૂબ કચરો હોય, એમ એમ મન વચન કાયા એટલે કે નિમેશ નામના ઘરમાં જો શુદ્ધાત્મા ગેરહાજર થઈ ગયો તો નિમેશ નામના ઘરમાં કચરો વધ્યો જ હોય. નિમેશ નામના ઘરમાં જો શુદ્ધાત્મા હાજર હોય તો રોજે રોજનું ચોખ્ખું કરતો હોય.
ગમે ત્યાંથી ટાઈમ કાઢીને અડધો કલાક પોતાનું અંદરનું ચોખ્ખું કરીને, અંદરનું ચોખ્ખું કરવામાં સમય કાઢીને, ચોખ્ખું કરીને પછી એ નિમેશ ને સુવાની પરમિશન આપે કે જા નિમેશ, તું હવે થાક્યો હોય સુઈ જા. નિમેશ તો ઉતાવળ કરે, એનો એનો લઈ આવેલો અહંકાર ઉતાવળ કરે કે ના મારે ઊંઘી જવું છે, હું તો થાકી ગયો છું, મારે ઊંઘી જવું છે. કારણ કે એ પૂર્વે ભવ નું જ્ઞાન લાવેલો છે ને. પૂર્વે ભવ નું જ્ઞાન શું લાવેલો છે? તો કે નિમેશ ની ઠંડક લીધા કરવી, નિમેશ ને સુખ આવે એ રીતે જીવવું. તો કે કયું સુખ? તો કે શરીર નું સુખ. પૂર્વે ભવ નું જ્ઞાન આ ભૂમાં વપરાય જાય છે, એટલે એની અસર છે દુઃખ ની અથવા સુખ ની. હવે એ જ્ઞાન વપરાય એનો વાંધો નથી મને, પણ આપણું જ્ઞાન પાકું થયું છે અથવા આપણે સત્સંગમાં હવે પાકા થયા છે એનું પ્રમાણ શું? તો કે લઈ આવેલા જ્ઞાનને આપણે તિરસ્કાર નથી કરતા, પણ કે હવે તારો દિવસ પૂરો થયો, હવે આવતીકાલથી તારો દિવસ શરૂઆત થશે, તો અત્યારે અડધો કલાક આખા દિવસમાં જ્યાં જ્યાં ભૂલ થઈ તેનું પ્રતિક્રમણ કરી ચોખ્ખું કરીને તારે સુઈ જવાનું છે. હવે આ આદત તમે 2-4-5-6 વાર પાડો ને, પછી નિમેશ એ આદત ને ફોલો કરે. કેમ? તો કે જે આદત પાડી એમાં એને ઠંડક આવવા માંડી, જે આદત પાડી એને અંદર આનંદ થવા માંડ્યો, એટલે નિમેશ ને કેવું ના પડે, એ કરવા તૈયાર જ થઈ જાય. આને સત્સંગ કીધો, કારણ કે સત્સંગ સાંભળ્યો, સત્સંગ જાણ્યો, બુદ્ધિ થી જવાબ જાણ્યા, બધું અંદર સમાધાન થયું, તેમ છતાં અંદર નું ચોખ્ખું કરવા માટે રાત્રે તો આપણને ઈચ્છા થતી જ નથી બેસવાની. સાચી વાત છે, આવું કઈ થતું જ નથી. એક ખાલી એક આ રોગ આવ્યો છે અત્યારે, અત્યારે પ્રેઝન્ટ સિચ્યુએશનમાં તો આટલા બધા એલર્ટ છીએ. તો દાદા ભગવાને તો ભવે ભવો ભવ નો રોગ કાઢવા માટે આપણને એલર્ટ કર્યા, આ એક ભવ નથી કર્યા. અને પછી દાદા ભગવાને કીધું આ જ્ઞાન આ ભવ માં લીધું છે, આ એક જ ભવ પૂરેપૂરી મહેનત કરી લો, બાકીના ભવ તો જાહો જલાલી વાળા હશે. કારણ કે આ ભવમાં જ્ઞાન મળ્યું છે, તો આ ભવમાં પાકી મહેનત કરજો, આમાં જરાય આળસ કરતા નહીં. આ એક જ ભવ જાઓ, બાકીના ભવ તો એમનેમ તમારા રાજા મહારાજા કરતા સરસ હશે. પણ આ ભવમાં જ આપણે મહેનત નથી કરતા. સત્સંગ જાણીએ છીએ, સત્સંગ જાણીએ છે, સત્સંગ ની વાત જાણીએ, સાંભળવી ગમે છે, અંદર બેસીએ. આજે એક વ્યક્તિ માટે પણ આપણે નેગેટિવ થતું હોય તો રાત્રે બેસીને એ વ્યક્તિમાં શુદ્ધાત્માના દર્શન કરીને વારંવાર એની ક્ષમા માંગીએ તો આપણી અંદર ચોખ્ખું થાય. કારણ કે અત્યારે નેગેટિવ દેખાય છે એ આ ભાવમાં નથી, એ નેગેટિવ લાવ્યા છે ગયા ભાવનું, અને આ ભાવમાં એવા સંજોગ પાછા ઉભા થાય એટલે અંદરનો નેગેટિવ માલ એટેક કરે. સંજોગ બને કે અંદરનો માલ જોરદાર ફૂટે, નેગેટિવ નો નેગેટિવ ફૂટે, પોઝિટિવ નો પોઝિટિવ ફૂટે, અને એમાં આપણે પાછા આવી જઈએ. અત્યારે મારે કોકની જોડે સારું બનતું હોય ને એક સંજોગ એવો બને તો મને થાય કે હવે મારે આની જોડે બોલવું જ નથી, આ વ્યક્તિ જ નકામી છે, આ વ્યક્તિ જ આવી છે. તો કે આ અંદરનો માલ કેવી રીતે બોલે છે? તો કે અત્યારે તો ખાલી સંજોગો ભેગા થયા, પાછલા જન્મનો હિસાબ અત્યારે પાક્યો, પાછલા જન્મમાં જે હિસાબ બાંધ્યો હતો એ અત્યારે પાક્યો, અને ફળ આપ્યું તો ફળ આપ્યું એ ભેગું અંદરનો માલ પાછો બહાર નીકળ્યો. વ્યક્તિ આવી છે, એ વ્યક્તિ તેવી છે, હવે મારે મળવું જ નથી. અને એક વ્યક્તિ એવી છે કે જેણે મારા કયા પ્રમાણે 2-4-5 વાર કર્યું, તો કે હવે તો મને એના વગર ફાવે જ નહીં, એના જેવો કોઈ વ્યક્તિ જ નહીં. તો કે એવો માલ બહાર નીકળ્યો. પણ એ બંને માલ હતા કયા? તો કે પાછલા ભાવના.
બંને માલ હતા પાછલા ભાવમાં, આ ભાવમાં એવા કુદરતી સંજોગ બનવા, અને આ બલ આ ભાવમાં એ માલ ઇફેક્ટ આપી, ઇફેક્ટ અસર. હવે એ અસર આપણી છે તો કે ના, નિમેશ ની છે તો કે ના, તો કે આ તો અજ્ઞાન. રાત્રે બેસીને આને કહીએ, નિમેશ તારું પાછલા ભાવ નું જ્ઞાન આ ભાવ માં જોર કરી ગયું, અને જ્ઞાન દાદા એ આપેલું જ્ઞાન હાજર ના રહ્યું, એટલે નિમેશ આપણે થોડીક વાર બેસી અને આ ચોખ્ખું કરીને સુઈ જઈએ. હવે જેવું ચોખ્ખું કરે ને એટલે નિમેશ ને આનંદ થાય, હળવાશ થઈ જાય. એટલે દાદા ભગવાને શું કીધું, સમજવા જેવા માટે, તમારા માટે, મારા માટે, બધા માટે, અત્યારે જે વ્યવહારમાં જ્ઞાન કામ કરે છે ને, અત્યારે જે આપણે વ્યવહાર લાવ્યા છીએ અને એ વ્યવહારમાં જે જ્ઞાન કામ કરે છે ને, એ જ્ઞાન આ ભાવ નું નથી, પાછલા ભાવ નું લઈને આવ્યા છીએ, અને આ ભાવમાં એની અસર આપીને પાછા એમાં આપણે ફસાઈ જઈએ છીએ. પાછલા ભાવમાં અજ્ઞાન હતું, અજ્ઞાન, અજ્ઞાન એટલે હું નિમેશ છું, અજ્ઞાન એટલે હું નિમેશ છું, મારું નામ નિમેશ નહીં, હું જ નિમેશ, હું બોલું છું, હું સાંભળું છું, હું જાઉં છું, હું આવું છું, હું ખાઉં છું, હું સંસારમાં જીવું છું, એ અજ્ઞાન. એ પાછલા ભાવમાં અજ્ઞાન હતું, એના આધારે કર્મના હિસાબ જે ભેગા થયા એમાં રાગ દ્વેષ થયા, કોક જગ્યાએ રાગ થયા, કોક જગ્યાએ દ્વેષ થયા, અને એના લીધે એવો હિસાબ પાક્યો આ ભાવમાં. હવે ગયા ભાવ નું જ્ઞાન આ ભાવમાં કામ કરે છે, તમે જમવા બેસો ને, જમવા તો કે આ નહી ફાવે, આવું ના ભાવે, આવું હોતું હોય બધે તમારી જોજો, તમારી ફાઇલ નંબર એક ની વ્યવહાર, મન વચન કાયા થી થતા વ્યવહાર એ ક્યારે જોવા મળે, તો કે જેમ જેમ મારી અંદર શુદ્ધાત્માનું લક્ષ પાકું થતું જાય એમ નિમેશ નો વ્યવહાર મને જોવા મળે, કે કયા જ્ઞાન થી વ્યવહાર કરે છે. દાદા એ આપ્યું જ્ઞાન, અને જ્ઞાન આપ્યા પછી રાગ દ્વેષ રહ્યા નહીં, પણ ગમો અણગમો રહ્યો ને, ખાવામાં રહ્યો, કપડા પહેરવામાં રહ્યો, માણસ જોડે પણ રહ્યો. દાદા શું કીધું, ગમો અણગમાથી મુક્ત થઈને ફાઇલ સમજીને નિકાલ કરજે, ફાઇલ ફાઇલ. તો કે ફાઇલ નો સમભાવે નિકાલ કરવો છે, તો કે સમભાવે એટલે શું, તો કે ગમતી ફાઇલ આવે કે ના ગમતી ફાઇલ આવે, ગમતો સંજોગ આવે કે ના ગમતો આવે, મારે સમભાવે નિકાલ કરવો છે. અને ન થયો તો રાત્રે નિમેશને બેસાડીને આપણે કહીએ, પ્રતિક્રમણ કર ભાઈ, ચાલ તને પ્રતિક્રમણ ન ફાવે તો કઈ વાંધો નહીં, આપણે 10 મિનિટ દાદા પાસે શક્તિ તો માંગીએ, ખૂબ શક્તિ માંગીએ, હાર્ટીલી માંગીએ, ચાલ ને નિમેશ 10-15-20 મિનિટ પછી જો તને કેવો આનંદ આવે, અને પછી તું સુઈ જજે. બરોબર, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. મારો ક્વેશ્ચન છે કે આપણે કોઈક ની મિમિક્રી કરીએ, ઇમિટેટ કરીએ ને કોઈક ને, તો એના પ્રતિક્રમણ કરવા પડે, જે મિમિક્રી કરવાથી સામેવાળાને દુઃખ ના થાય, જેની મિમિક્રી કરો, જેની મસ્કરી કરો, જેની ટીસ કરો, એ કર્યા પછી સામેવાળાને દુઃખ ના થાય તો વાંધો નથી, એને નિર્દોષ કહેવાય. પણ જે મિમિક્રી કર્યા પછી સામેવાળાને દુઃખ થાય, સામે વાળાને હર્ટ થાય, તો આપણે આપણી જાત પાસે બહુ હૃદયથી પ્રતિક્રમણ કરાવવા પડે.
અચ્છા, ઈ ના હોય અને આપણે એમની કરી હોય મસ્તી તો વાંધો નહીં ને? એ ના હોય કે તમે એની મસ્કરી કરો તો આપણે અડધો કલાક પ્રતિક્રમણ કરવાના. એ હોય ને મસ્કરી કરો તો ખાલી એક મિનિટ કરવાના, હોય અને મસ્કરી કરો તો એક જ મિનિટ પ્રતિક્રમણ, ન હોય ને કરો તો અડધો કલાક એક કલાક કરવાના. બોલ કયું સારું? સામે કરવી, પાછળથી કરવાની ઈચ્છા કેમ થાય છે? કે પાછળથી કરવાની ઈચ્છા એટલા માટે થાય છે કે આવું મસ્કરી કરશું ને તો એ ક્યાં સાંભળવાના છે, એટલે ક્યાં કોઈ રિએક્શન આવવાનું છે. હા, અંદર તો આપણી પાસે જ્ઞાન છે, પાછું બહુ નોલેજ છે, આપણને ખબર છે કે સામે કરશું તો રિએક્શન આવું આવશે, આમ થશે આમ થશે, અને સામે નથી ને આપણે બોલશું ને તો કોઈ સાંભળવાનું નથી, કોઈ જોવાનું નથી ને આપણને મજા પડશે. અરે દાદા કે એ ના હોય ને તમે આવું કરો તો વધારે પ્રતિક્રમણ કરવા, અને એ હોય ને તમે મસ્કરી કરો તો ઓછામાં ઓછું પ્રતિક્રમણ કરીને છૂટી જવાય. અને આપણને બધાને આદત જ એની એબસન્ટમાં કરવાની મજા છે, આપણને બધાને આદત પડેલી છે. અત્યારે તું જીવે છે બહાર થી, તારી આંખ કાન નાક મોઢું બધું ચાલે, પણ અંદરના શુદ્ધાત્મા ભૂલાઈ ગયા તો અંદરની કોઈ ભૂલ કરવાનું મન થાય? થાય. તારું શરીર જીવે છે ને અંદર શુદ્ધાત્મા હાજર હોય, તારું શરીર જીવે છે ને અંદર હું શુદ્ધાત્મા છું. સમજાય? બરાબર, ઓકે, સમજાયું. હા, તો કરવાનું મન થાય, કરેક્ટ. તો તને હું શુદ્ધાત્મા છું અને આ શરીર આવું છે તો તને ભૂલ કરવાની મન ના થાય. હા, પણ અંદર શુદ્ધાત્મા ભૂલાઈ જાય ને આ બહાર નો ભાગ જ ચાલતો હોય તો તને ભૂલ કરવાની ઈચ્છા થાય. ઓકે, સમજાય? હા, આપણે ઉપયોગ ના ચૂકીએ અને અગર ખાલી મસ્તી કરતા હોઈએ, બધા સાથે બેઠા છીએ, બધા કરે છે એટલે આપણે પણ કરતા હોઈએ, તો એના પણ પ્રતિક્રમણ કરવાનું. પણ મેં તને કહ્યું બેટા, પહેલા જ તને કહ્યું કે નિર્દોષ મસ્કરી હોય તો વાંધો નથી, નિર્દોષ ઇનોસન્ટ, જે ફ્રેન્ક હોય ને, આપણે ફ્રેન્ક હોય ઘણી વાર, એકબીજાને ખોટું ના લાગે, ઇનોસન્ટ કહેવાય એને. પણ નિર્દોષ ના હોય અને કોઈ એવા બેડ ઇન્ટેન્શન થી આપણે કરતા હોય ને, બહાર થી દેખાવ એવો કરીએ કે બેડ ઇન્ટેન્શન નથી, તો બહુ સમજવાનું બેટા. એટલે કહું છું ને, એટલે મેં તને કીધું કે અંદર શુદ્ધાત્મા જો એબસન્ટ થઈ જાય તો તારું નામ શું? જલ્પા. હા, શુદ્ધાત્મા અંદર એબસન્ટ થઈ જાય તો જલ્પા તારી અંદર બહુ મિસ્ટેક કરવાની ઈચ્છા બતાવે, અને જલ્પાની અંદર જો શુદ્ધાત્મા પ્રેઝન્ટ થઈ જાય તો જલ્પા મિસ્ટેક કરતા પણ ગભરાય. જેમ તું એક ક્લાસમાં એક્ઝામ આપવા બેઠી છે, એક ક્લાસમાં એક્ઝામ આપે છે અને સુપરવાઇઝર તારી આજુબાજુ આંટા મારે છે તો તું ચોરી કરવાની ઈચ્છા કરે ના, પણ સેજ સુપરવાઇઝર પેલી બાજુ જતા રહ્યા તો તરત તને ચોરી કરવાની ઈચ્છા થાય કે સેજ આગળ માંથી જોઈ લઉં? સમજી ગઈ હવે વાત? હા બેટા, આ તો અંદર શુદ્ધાત્મા ભૂલાઈ જાય તો તને જલ્પા મસ્તી અને ભૂલો કરાવે, તેમ છતાં અંદર શુદ્ધાત્મા હાજર છે અને તે મસ્કરી કરી અને એ મસ્કરીમાં કોઈને દુઃખ નથી પડ્યું, કોઈનું ખરાબ અવગુણ બેડ ક્વોલિટીની વાત નથી કરી, બેડ ક્વોલિટીની, સમજાય ને? બેડ ક્વોલિટી, હા, સમજાય, અવગુણો ખરાબ ગુણો સંસ્કાર. તો કે દાદા ભગવાન શું કહે છે, સૌથી ખરાબ ગુણો અને સૌથી ખરાબ સંસ્કાર કયા? તો કે બીજાનું જોઈને બોલવાની ઈચ્છા થવી. ઓકે, બોલવું હોય તો તારું પોતાનું બોલ ને, કે હું તો આવી છું, મને મમ્મી કામ આપે ને ત્યારે હું કામ કરું નહીં, હું બહાના કાઢું,
કે મમ્મી મને આજે માથું દુખે છે, મમ્મી ક્યાં માથું ખોલવાની હતી, બોલ ને તારું બોલ ને, જેમ દાદા ભગવાન પોતાનું જ બોલતા હતા. દાદા ભગવાને જેટલો સત્સંગ કર્યો છે એમાં અંબાલાલ મૂળજીભાઈ પટેલને જ ખુલ્લા કર્યા કે અમે આવું કરતા હતા, અમે સ્કૂલમાં હતા ત્યારે આવું કરતા હતા, અમે મિત્રો જોડે જતા હતા ત્યારે આવું કરતા હતા, પછી અમે ધંધો કરતા હતા ત્યારે આવું કરતા હતા, પછી હીરાબા જોડે લગ્ન થયા પછી આવું આવું અમે ભૂલો કરી હતી, બધું દાદા ભગવાન અંબાલાલ મૂળજીભાઈ પટેલ ની જ ખુલ્લું કરે બધી વાત, બીજા કોઈની વાત કરવાનો એમને ટાઈમ જ નહોતો, બોલો, બીજા કોઈની પંચાયત કરવાની, બીજા કોઈનું કઈક બોલવાનો એમની પાસે હતું જ નહીં, સ્કોપ જ નહોતો. આપણે દાદા ભગવાન માંથી આ શીખીએ કે લાવ ને જલ્પા ને ખુલ્લી કરું બધાની વચ્ચે, કે આજે જલ્પાએ મારી મમ્મી જોડે શું નાટક કર્યું, કહું તમને બધાને, બેસો બધી ફ્રેન્ડ બેસો, બોલે જલ્પા, ના ના વાત તો બહુ ચોખ્ખી, હા બ્યુટી પાર્લર સાથે ની બેઠી હોય મેકઅપ કરીને, હા એટલે એટલે કહીએ બેટા કે આપણી ભૂલો આપણને છુપાડવાની ટ્રીક બતાવે, અને આપણી જ અંદર રહેલી ભૂલો બીજાની ભૂલો ઓપન કરવાની ટ્રીક બતાવે, આપણી ભૂલો આપણી અંદર છુપાવવાની ટ્રીક બતાવે, અને એ ભૂલો બીજાની ભૂલને ઓપન કરવાનું બતાવે. હવે એ કેવા છે આપણી અંદર બેઠેલા, આપણી જોડે ચીટિંગ કરે છે ને, કરે છે ને આપણી જોડે ચીટિંગ, હા જો આપણે મમ્મી જોડે ચીટિંગ કરીએ, પપ્પા જોડે ચીટિંગ કરીએ, આપણી બેન જોડે ચીટિંગ કરીએ, આપણે બોલવું કઈક હોય ને બોલીએ કઈક, થાય કે ના થાય, હા એટલે જે વસ્તુ બેટા છુપાવી પડે છે, અને જે વસ્તુ બધાની વચ્ચે હું ખુલ્લી કરી શકતો નથી બધાની વચ્ચે, સાંભળે છે બેટા, હા સાંભળે, જે બધાથી છુપાવી પડે છે અને જે બધાની વચ્ચે હું ખુલ્લી કરી શકતો નથી એનું પ્રતિક્રમણ બહુ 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 જ જરૂરી છે, નહીં તો આપણી અંદર ભૂલો વધ્યા કરશે. ઓકે બેટા, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. ગીતાબેન મુંબઈ, જય સચ્ચિદાનંદ. નિમિષાનંદજી, જય સચ્ચિદાનંદ. આપણે દાદા એ મહાત્માઓની વ્યવહાર થી પાંચમું અને નિશ્ચયથી 12મું ગુંઠાણું, હા મોક્ષ માટે બંને ગુંઠાણા સરખા જોઈએ દાદા કે છે, હા બરોબર છે, હા તો એટલે વ્યવહારને આપણે 5માંથી પાછું 12માં ગુંઠાણા સુધી તો લઈ જ જવાનું ને, તો આપણે હવે વ્યવહાર આપણે હવે આ વ્યવહાર માં શું સાવધાની રાખવી, કે શું કે આપણે પછી 12માં ગુંઠાણા સુધી વ્યવહારને પણ પહોંચાડવો પડે, પાંચ આજ્ઞાને પ્રેક્ટિકલ બનાવવી, હાજી હાજી, જેમ જેમ પાંચ આજ્ઞા દ્રષ્ટિ પ્રેક્ટિકલ બનતી જાય એમ ગુણ સ્થાનક ઉપર ચડતા જાય. હવે પાંચ આજ્ઞા દ્રષ્ટિને જેમ જેમ તમારા વ્યવહારમાં પ્રેક્ટિકલ બનાવતા જાઓ, ભલે થોડાક થોડાક સમયે ક્ષણે ક્ષણે ન રહી શકે પણ થોડા થોડા સમયે પાંચ આજ્ઞા દ્રષ્ટિ વાપરતા જાઓ, એમ આપણી લઈ આવેલી ભૂલો પાછલા અવતારની, હા ભૂલો બધી, હા મિસ્ટેક્સ પણ દેખાતી જાય, હાજી હા, એમ પાંચ આજ્ઞા દ્રષ્ટિ વાપરો ને, પાંચ આજ્ઞા દ્રષ્ટિ પ્રેક્ટિકલ બનાવો ને, પ્રેક્ટિકલ, થિયરી નહીં, પ્રેક્ટિકલ, થિયરી તો બહુ સાંભળી લીધી હવે, કે આ વ્યવસ્થિત છે, આ વ્યવસ્થિત શક્તિ કરતા છે, આ છે, તો કે હવે એને હું પ્રેક્ટિકલ બનાવું, તો કે પ્રેક્ટિકલ બનાવતી વખતે શું થાય, તમને તમારી ભૂલ પકડાય, અહીંયા વ્યવસ્થિત શક્તિ કરતા ના રહ્યું, અહીંયા ફાઇલ ના રહી, અહીંયા આ ના રહ્યું, દેખાય કે ના દેખાય, દેખાય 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 દેખાય, બધું દેખાય, એટલે આપણે શું કહીએ, કોઈ છોકરો ભણીને નીકળે ને સારામાં સારું એમઈ થઈને, એન્જિનિયર એમઈ થઈને નીકળે ને, તો એને કહીએ 6-12 મહિના ક્યાંક તું નોકરી કરવા જા, કારણ કે ભણેલું અને પ્રેક્ટિકલ એ બે
वस्तु बरोबर सिंक्रोनाइज थाय तो काम थाय बरोबर भणेली वस्तु प्रेक्टिकल मां ना काम लागे तो पछी काम नी बरोबर अने प्रेक्टिकल थया पछी तमारी भणेली वस्तु और पावरफुल थाय तो साचू एम पांच आज्ञा दृष्टि એટલે કે સત્સંગ બહુ થયો સત્સંગ માં બહુ જાણ્યું રિલેટિવ વ્યૂ પોઈન્ટ જાણ્યો રિયલ પણ જાણ્યો રિયલ વ્યૂ પોઈન્ટ જાણ્યો જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ જાણી ફાઇલોનો સંભાવે નિકાલ જાણ્યો અને પાંચમી શુદ્ધાત્માના ચોપડામાં રકમ જમા કરવી આ પાંચ દ્રષ્ટિ જાણી પાંચ સત સાધન જાણ્યા બરોબર આ દ્રષ્ટિ પાંચ સત સાધન બધું જ જાણ્યું બરોબર હા પાંચ દ્રષ્ટિ પાંચ સત સાધન અને હું પોતે શુદ્ધાત્મા બધું જાણ્યા પછી એને હું પ્રેક્ટિકલ બનાવું ત્યારે મને મારી ભૂલો બહુ દેખાય દેખાય અને જેમ ભૂલો દેખાય અને જેમ ભૂલો દેખાયા પછી એની ઓપોઝિટમાં એટલે કે શુદ્ધાત્માના પક્ષમાં એની ફેવરમાં શક્તિ માંગીએ એમ ગુણ સ્થાનક આગળ વધતા જાય ઓ સરસ હા બહુ સરસ ઘણી વાર તો એક એક નાનું પૂછું કે આપણે સાંજે જમ્યા પછી પાંચ છ વાગે આપણે કઈ સામાયિક કરવા બેસે કે કઈક આપણી ગાંઠ હોય ગીતાબેનની એ ગાંઠ ઓગાળવા માટે આપણે 10-15 મિનિટ બેસીએ સામાયિક તો ત્યારે હોઉં કઈક આવી જાય વિચાર ત્યારે આવી જાય વિચાર તો એ વિચાર આવે તો એને ક્યારે જોવાનું એવું એ વિચાર આવી ગયો આપણે સામાયિક પૂરી થઈ ગઈ અને ખબર પડી ગીતાબેનને કે આ વિચાર આવી ગયો છે ગ્રંથિઓ બધી અંદર ની તો ગાંઠો પડી ગઈ છે ને એ બોલો હા એ આપણે આપણે ઓગાળતા હોઈએ બરોબર અને પછી કઈ વિચાર આવી ગયો કે હવે કાલે છે ને બેંક માંથી આટલું લાવવાના છે અને આ પાછા અહીંયા મૂકી આવવાના છે એટલે ભાઈ લોભ ની ગંઠી ઉભી થઈ જાય બરોબર તો હવે લોભ ની ગંઠી તો ઓગાળતા જ હોય અને પાછી પાછી નવી આવી જાય પાછી એ તો એ ક્યારે પાછી નવી નથી આવતી જે જે ગાંઠ તમને ઓળખાય જે વિચાર તમને ઓળખાયો જે વિચાર ગયો બહાર એટલે ચિત્ત બહાર ગયું વિચાર જોડે અને એ કરી આવ્યું ને તમે એના જાણનારા રહ્યા તો એ વિચાર ઓગળવા માંડે જણાય છે તે વખતે જણાઈ જાય છે મારી વાત સાંભળો બેન સામાયિક એટલે ફક્ત એ એ અવસ્થાને ઓળખવાની છે તમે જે બોલો છો ને કે આજે લોભ નો મૂક્યું સામાયિક માન નું મૂક્યું અને કઈક વિચાર આવી ગયો તો એ વિચારને પણ જોવાનો છે આપણે કે ભાઈ આ દેખાય ઓળખાયો અંદરની પ્રકૃતિ બહાર કામ કરવા ગઈ તે જોઈ ઓળખી એટલે એ ભાગ ટીકો પડે દેખો પડે બરોબર તમે તમે જોયું ખરા પણ જોવાની સાથે તમે પાછા એમાં ભળી ગયા ભળી ગયા હા તમને એમ થયું કે હું જ છું આ હું જ છું તો કે ના તમે નથી તમે તો શુદ્ધાત્મા થઈને જોનારા જાણનારા જ છો મેં શુદ્ધાત્મા થઈને જોવાના જાણનારા સ્વભાવમાં છો પણ હવે શુદ્ધાત્મા થયા પછી અંદર જે દેખાયું એમાં અમુક ફોર્સ વાળું આવ્યું ત્યારે આપણને લાગે કે આ હું ખેંચાઈ ગઈ અમુક ફોર્સ વગરનું ઓછું ફોર્સ વાળું આવ્યું તો એમાં ના ખેંચાય તો તમને લાગે કે આ જોયું જાણ્યું તો કે ફોર્સ વાળું આવ્યું અને ફોર્સ વાળી અસર આપી ગઈ તો તમે જોયું તો ખરા ને કેમ તો કે તમને ખબર કેવી રીતે પડી આવ્યું આમ થયું તો કે અંદર જોવામાં તો હતા જ પણ ખાલી ભાગ કયો હતો તો કે પેલો ચીકાસ વાળો ભાગ થોડુંક તમને અંદરથી પંપાળી ગયો કે આ મને થાય આ મને થાય આ મને વિચારતા આવ્યો એ પંપાળી ગયો તમને બાકી એ ભાગ તમને વિકાર પડે નબળો પડે પછી ગમે તેવા ફોર્સ વાળો વિચાર આવે ને હું એને જોયા કરું અને એની અસર પણ હોય શરીર પર અસર હોય આંખોમાં હોય તેમ છતાં એને જોયા કરતો હોય તો એ ભાગ ફિક્કો પડતો જાય પડતો જેટલું જોવાથી દાદા ભગવાને કઈ
કઈ પરમિશન નથી આપી સામાયિક કરવાની, તો કે વિષય વિકારની. વિષય વિકાર સ્ત્રી માટે પુરુષ અને પુરુષ માટે સ્ત્રી આ સામાયિકમાં મુકાય નહીં, પ્રતિક્રમણ સ્વરૂપે ઉખેડી કાઢવું પડે. તમે ગુણ સ્થાનક ની વાત કરી ને, કે ગુણ સ્થાનક માં નવમું ગુણ સ્થાનક વિષય વિકાર થી જીતું છૂટા થવાનું, દસમું ગુણ સ્થાનક પૂજાની કામના જવાની કામના, અને અગિયારમું ગુણ સ્થાનક સૂક્ષ્મ લોભ. આ ત્રણ ગુણ સ્થાનક જે જીતે એટલે બાર માંથી ભગવાન થઈ ગયો, કારણ કે વ્યવહાર ને નિશ્ચય બંને સાથે આવી ગયા. ત્રણ મુખ્ય છે. તમે અસર કોણ કરશે, તો કે શું નામ તમારું? ગીતાબેન. ગીતાબેન માં અક્કલ નથી ને, ગીતાબેન આવા છે ને, ગીતાબેન ને કઈ વારે ઘડીએ શું એક ના એક સત્સંગમાં પ્રશ્ન પૂછ્યા કરે, ટાઈમ બગાડે છે, તો બીજા દિવસે તમે છે ને ઓનલાઈન આવવાનું જ બંધ કરી દેશો. હા, તમને થશે ના ના હવે મારે નથી કરવું, તો મને દાદા આપ્યું છે, મને દાદા મળ્યા છે, હું મારી મેળે કરી લઈશ. વાત સમજાય. બીજું લોભ. લોભ લોભ મારું વપરાયા પછી જો મને કઈ ફાયદો ના થતો હોય તો મારે કઈ કામ નથી. આજે દીપક આનંદજી ના આ સત્સંગ ચાલુ કર્યો છે, અને કે હવે થોડાક વધારે જીબી વધારે ડેટા વાળા સ્કીમ લઈ લો, વધારે ડેટા, કારણ કે આખો દિવસ ચલાવે છે. એટલે 3-4 GB જાય રોજના. બરોબર થાય ને? થાય થાય ને. હા, તો 4 GB ની સ્કીમ લેવા જઈએ તો પૈસા કેટલા થાય? વધારે થાય ને? વધારે જ થાય. હા, એટલે પછી ઘણી વાર શું થાય, અંદર થી શું બતાવે, આપડે પૈસા તો ભર્યા છે અને જીબી ના વાપરીએ તો આપડા પૈસા નકામા ગયા ને. લાવો ને ત્યારે, અત્યારે બેઠા બેઠા શું કોઈ કઈ કામ નથી, ભલે ચાલુ રહેતું, જીબી તો વપરાય છે મારા, એટલે પૈસા તો વસૂલ થાય છે, ભલે ને જે ચાલતું હોય. સમજાય મારી વાત? આવું બધું બહુ રમાડે આપડી અંદર. આ તો ખાલી આખું આપ્યો. હાજી હાજી ખબર પડી. હા, આવું બહુ રમાડે, બહુ રમાડે, કે આ 4 GB ની સ્કીમ લીધી છે અને પછી જો ના વપરાય તો મારા તો રૂપિયા નકામા ગયા. લાય ત્યારે ભલે અત્યારે 4:30-5 ભલે આપણને કીર્તન ભક્તિ માં બહુ ઇન્ટરેસ્ટ નથી, પણ આપણે ભલે ચાલુ રહેતી, દાદા ભગવાન, કારણ કે દીપક આંજી બીજું બધું તો બંધ કરી દીધું હોય, આપણે બોલીએ કે ના બોલીએ એમને ક્યાં ખબર પડવાની છે. પ્રભુ તમારા માટે 100 રૂપિયા, એટલે તમારી લોભ ની ગાંઠ ઓછી હશે, પણ હું જૈન છું એટલે 100 રૂપિયા પણ પૂરેપૂરા વપરાય ત્યારે મને શુદ્ધાત્મા નો આનંદ આવે. આપણે એવું વિચારીએ, આપણે બે એક થઈ ગયા, દીપક અને જૂના એમ ને, જુદા વાંધો નહીં, આ તો સખે સખા બધા ભેગા જ થઈ જાય. આવું આવું આપણી અંદર રમાડે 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 લોભ રમાડે છે, શુદ્ધાત્માની હાજરી ભૂલાવી દે. બરોબર છે, એક્ઝેક્ટ. એક છે વિષય વિકાર, એક છે પૂજાવાની કામના. એટલે પૂજાવાની કામના એટલે શું, તો કે પોતાની સ્પેશિયાલિટી ઉભી કર્યા વગર રહી ના શકે. પોતાની સ્પેશિયાલિટી ઉભી કર્યા વગર રહી ના શકે, રહી ના શકે. હા, અને સ્પેશિયાલિટી ઉભી કરવી એટલે બધાની સામે ઓળખાણ થવી. નાના થઈને જીવવું ના ગમે, એટલે દાદા ભગવાને મોટા મોટું કીધું કે આ જગતમાં હું બધાનો શિષ્ય છું. બરોબર છે, એક્ઝેક્ટ. દાદા ભગવાને કહ્યું હું લઘુત્તમ માં લઘુત્તમ પુરુષ છું વ્યવહારમાં. હવે આ વાત કેમ કાઢી, શું કામ કહો છો અમને તમે? અમે વ્યવહારમાં લઘુત્તમ છીએ, અમારથી નાનું કોઈ નથી. કેમ કાઢી? કે આટલા રાયના દાણા જેટલી પણ પોતાની સ્પેશિયાલિટી ઉભી કરવાની ઈચ્છા ના થાય, જવાની કામના. જો તમે ક્યાં વાત કરીએ છે, વિષય વિકાર તો દાદા કે અમે તો કેટલાય જન્મથી આ બાબતમાં તો બહુ ચોખ્ખા થઈને આવેલા, ચોખ્ખા છે, બહુ ચોખ્ખા. અને લક્ષ્મી સંબંધી એટલે કે લોભ સંબંધી, લોભમાં ફક્ત લક્ષ્મી આવે એવું નથી કેતો,
ગીતાબેન તમારા મન વાણી કાયા છે બરોબર આ નિમેશ ના મન વાણી કાયા છે બરોબર હવે આ નિમેશ ના મન વાણી કાયા પાસે કોણ કામ લે છે તો કે વ્યવસ્થિત શક્તિ સિવાય કોઈ આ નિમેશને કામ કરાવી શકે એમ નથી વ્યવસ્થિત શક્તિ આરામથી ફરજિયાત કરાવે છે બરોબર તેમ છતાં ઘણી વાર નિમેશને પેલું વ્યવસ્થિત શક્તિ ધ્યાનમાં ના રહે ને તો નિમેશ ના અંદર આવે વિચાર દીપક આનંદજી બીજી વાર કામમાં આવશે તો કે હા આવશે તો ચાલો આપણે એને મળી આવીએ પણ જો હવે દીપક આનંદજી કઈ કામમાં આવવાના જ ના હોય તો વારે ઘડી એને મળીને શું કામ છે આપણે ખોટી આપણી જાત ઘસવાની સમજાય બેન તમને વાત ગીતાબેન સમજાય આ વાત સમજાવ્યું ને હા કોઈ વ્યક્તિ વ્યવસ્થિત શક્તિ તમને ને મને વ્યવસ્થિત શક્તિ મને અને દીપક આનંદજી ને ભેગા કરે જ છે વ્યવસ્થિત શક્તિ કરે છે પણ વ્યવસ્થિત શક્તિ એ ભેગા કર્યા પછી નિમેશ ની અંદર ની વૃત્તિ શું કામ કરે છે તો કે દીપક આનંદજી ને મળીને આપણે શું કામ છે યાર એ પછી અંદર નું ઉભું થાય કે મને કઈ ફાયદો ના થતો હોય તો ખોટું ખોટું એની જોડે બેસીને જાત ઘસવાની ટાઈમ બગાડવાનો ને આમ કરવાનું તેમ કરવાનું શું શું બોલે અંદર બહુ બહુ મનમાં તો એટલે વ્યવસ્થિત શક્તિ કર વ્યવસ્થિત શક્તિ એ ભેગા કર્યા એવું રે ના રે પોતે શુદ્ધાત્મા તરીકે રે તો કે ના રે દીપક આનંદજી માં શુદ્ધાત્મા દેખાય તો કે એ ના રે દીપક આનંદજી ફાઇલ સ્વરૂપે છે એ દેખાય તો કે એ ના રે કશું જ ના રે કશું જ ના રે આ લોભ ની બહુ બધો વિસ્તાર છે સાહેબ પ્રેમથી મળ્યા કરું કેમ છો કેમ કેમ છે સારું છે ને ભેગા કર્યા વ્યવસ્થિત શક્તિ એ પણ દાનત અંદર ની દાનત પણ ગયા ભાવ ની જ છે દાનત પણ ગયા ભાવ ની જ છે પણ અત્યારે પાછો લપેટાયો છે ગયા ભવની દાનત અત્યારે ફૂટી અંદર વ્યવસ્થિત શક્તિએ ભેગા કર્યા વ્યવસ્થિત શક્તિએ મને ને દીપક આનંદજીને ભેગા કર્યા તો કે ભેગા થયા એ ભેગો અંદરનો માલ ફૂટ્યો કયો માલ નિમેશના પક્ષવાળો આદતો જ અત્યારે હેરાન કરી રહી છે ને આપણી વ્યવસ્થિત હેરાન એવું નથી બેન કેતો બેન હજી તમે પકડ્યો નહીં વાત ના પકડી મારી ફક્ત ઓળખવાની વાત છે બેન ઓળખવાની છે આદતોને કે આ નિમેશ કયા ઇન્ટેન્શન થી મળ્યો દીપક આનંદજીને એક્ઝેક્ટ સમજાવી બરોબર આવા ઇન્ટેન્શન નિમેશ તું દીપક આનંદજીને મળ્યો ચાલ ત્યારે તારા આજે તો તારે 10 મિનિટ પ્રતિક્રમણ કરવું જ પડે આનું પછી તો દાદા ભગવાનને તો આ જગત નું કશું જોઈતું નતું તો તને શાના માટે મળ્યા તારામાં શું હતું તો દાદા ભગવાન તને મળવા આવ્યા એવું આપણે નિમેશ ને કેવું પડે દાદા ભગવાન તો આ જગત ની આ સંસાર નું એક પણ સુખ જોઈતું નતું તેમ છતાં તને મળ્યા તો તારી લાયકાત શું તું ફક્ત એક દીપક આનંદજી ને મળવા જાય છે વ્યવસ્થિત શક્તિ તને સંજોગો અનુકૂળ કરીને દીપક આનંદજી જોડે ભેગા કરે છે ત્યારે તું ત્યાં સોદાબાજી કરે છે ચાલ નિમેશ આજે તો 10 મિનિટ તારે પ્રતિક્રમણ કરી અને દીપક આનંદજી ના સર્વોત્કૃષ્ટ સદગુણો મારામાં ઉત્કૃષ્ટપણે સ્પુરાયમાન થાવ આપણે બોલવું જ છે આજે આવું નિમેશ પાસે કામ લેવાનું છે જાણ્યા પછી બરોબર બરોબર જય સચિદાનંદ જય સચિદાનંદ રેખાબેન જૈન મુંબઈ જય સચિદાનંદ દીપકાનંદ થેન્ક યુ વેરી મચ હા મળી ગઈ મને તમારી લઈ જરા ક્વિકલી કરજો હા સોરી ના એટલે આ મારું ગઈકાલે પેલું જે ડખો ડખલ માટે કહેતું હતું ને બિહારીભાઈ એના માટે થોડું પૂછવું હતું કે ડખો ડખલ એટલે એક્ઝેક્ટલી એ વ્યવહારનું આવે ને ડખો ડખલ તો ડખો ડખલમાં બંને આવે બંને જુદા નહીં પાડો બેન
જેટલા તમે નિશ્ચયમાં સ્ટ્રોંગ એટલા વ્યવહારમાં ડખો ડખલ કરતા અટકી ગયા, અને જેટલા તમે વ્યવહારમાં સ્ટ્રોંગ એટલા ડખો ડખલ કરવાનું ચાલુ જ રહે. એટલે બંધ કયું કરવાનું? નિશ્ચયમાં રહેવાનું એટલે વ્યવહારનું બંધ થવાનું. નિશ્ચયમાં વ્યવહારમાં તો આ ડખા કરી કરીને તો આ સંસાર લાવ્યા. આ વ્યવહારમાં સંસારમાં એટલા ડખા કર્યા તો આખો નિશ્ચય જ ભૂલાઈ ગયો છે. હવે આ ભાવમાં આપણને નિશ્ચય પ્રાપ્ત થયો, આ ભાવમાં આપણને નિશ્ચય પ્રાપ્ત થયો તો નિશ્ચયના પક્ષમાં શું આવે? તો કે પાંચ આજ્ઞા આવે. બરાબર. હા, અને નિશ્ચયના પક્ષમાં પાંચ આજ્ઞા આવે ને તમે પાંચ આજ્ઞા વાપરો તો વ્યવહાર તમારો સહેલાઈથી પૂરો થઈ જાય ડખો ડખલ કર્યા વગર. એટલે એમાં આપણે માર્ગદર્શન પર, એટલે વ્યવહારમાં આપણે ડખો ડખલ નહીં કરવું. એટલે શું કે આપણું ક્યાંક આપણી પેલી એક્સ્ટ્રા બુદ્ધિ વાપરવી. અચ્છા, બની ગયા પછી એક્સ્ટ્રા બુદ્ધિ વાપર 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 કરવી. બની ગયા પછી નહીં, આમ ના હોત, જો આમ ના હોત તો આમ થાત, જો આમ હોત તો આમ થાત. કરીએ કે ના કરીએ? હા હા, એ તો થઈ જ જાય ને. આમ ના થઈ ના જાય, એ તો આપણું જ્ઞાન કાચું હોય તો થઈ જાય, જ્ઞાન કાચું ના હોય તો ના થાય. બન્યું તે કરેક્ટ જ કે બન્યું તે વ્યવસ્થિત. કોઈ ખોટું થયું હોય તો પછી એ તો કહેવાય ને કે ભાઈ આ ખોટું થયું, કારણ કે એને આમ કર્યું એટલે ખોટું થયું કહેવાય ને. કહ્યા પછી તમારે ભૂલી જવાનું, તમને કહેવાનો ખાલી ફરજ મળી, ડ્યુટી મળી છે, કહેવાના માલિક નથી થવાનું. તમે કહ્યું એ ફરજના ભાગ રૂપે હોય, ડ્યુટી રૂપે હોય, કહેનારા નહીં થઈ જવાનું. કે હું કહું છું, હું કહું છું, એ કહેનારા નહીં થઈ જવાનું. કહેવાની ડ્યુટી બજાવવાની, ડ્યુટી બજાવવાની. અચ્છા અચ્છા, ખાલી ડ્યુટી બજવી. આ ફાઇલ નંબર એક ડ્યુટી બજવી, પછી બીજી જ મિનિટે નોર્મલ. અને કોઈની વાતોમાં ડખો ડખલ કરવી એટલે એ પણ આમાં જ આવ્યું ને કે કઈ કોઈ કહેતું હોય ને આપણે સજેશન મૂક્યા કરીએ આમ નહીં આમ કરો તો એ. ના બેન, એવું નથી બેન, આવી વાત નથી બેન. ઓ બાપરે, આવી વાત નથી. આપણે સજેશન કરાય ને, પણ સજેશન પછી આપણે સજેશન કર્યા પછી આપણે ભૂલી ગયા એનું નામ ડખો ડખલ ના કહેવાય. સજેશન કર્યા પછી આપણે આપણી વાત પકડી રાખી તો ડખો ડખલ કહેવાય. બરાબર, સમજી. મેં કહ્યું તું તેમ છતાં એમને ના કર્યું, એ બધા ના પડવું. મારું સજેશન, મારી ડ્યુટી, મેં ડ્યુટી બજવી, તમે સાંભળી. હવે તો કે હવે એમની જે હોય તે કરશે, મારો વ્યવહાર ડિસ્ટર્બ થાય નહીં. છોકરો આવ્યો તો એની જોડે વાત કરી, પતિ આવ્યા હસબન્ડ આવ્યા તો એની જોડે વાત કરી, સાસુમાં આવ્યા તો એની જોડે વાત કરી, વહુ આવી તો એની જોડે વાત કરી. કે આની ડ્યુટી છે, મારી નહી. આ કરે છે બધા જોડે વ્યવહાર, આ દેખાય છે તે, અને એ દેખાય છે એ બધા જોડે વ્યવહાર કરે છે, એમાં હું કરનારો નથી. તો વ્યવહાર થઈ ગયા પછી એને અંદર ખૂંચે નહીં, અને જો વ્યવહાર થઈ ગયા પછી ખૂંચે છે તો ચોક્કસ તમે પકડી રાખ્યું છે, અને પકડી રાખ્યું છે એટલે ડખો ડખલ થવાની. એટલે દાદા ભગવાને ત્રીજી આજ્ઞા સમજાવેલી. દાદા ભગવાન વારંવાર ત્રીજી આજ્ઞા માં એક દાખલો વારંવાર આપતા, દરેક જ્ઞાન વિધિ માં આપતા દાદા ભગવાન. એક ખિસ્સામાં 2000 રૂપિયા છે, એક ખિસ્સામાં 500 રૂપિયા છે, અને ચોર આવ્યો ને 500 રૂપિયાનું ગજવું કપાયું. ચોર આવ્યો ને 500 રૂપિયાનું ગજવું કપાયું. તો તરત જ જેને જ્ઞાન લીધું છે શું કહેશે? તો કે વ્યવસ્થિત ખાતે. તો કે આ કોને કાપ્યું? તો કે વ્યવસ્થિત શક્તિએ કાપ્યું. કોને નિમિત બનાવ્યો? તો કે પેલા ભાઈને નિમિત બનાવ્યો. બરાબર. અંદર સમાધાન લઈ લીધું. પછી થયું કે ચાલો આ ગયું, મારું નહોતું એ જતું રહ્યું, અને મારું હતું તે રહ્યું. પણ સેજ આગળ ગયા તો પોલીસ ચોકી આવી. પોલીસ ચોકી આવી તો શું કીધું? કે ચાલ નિમેશ વ્યવહાર પૂરો કરીએ,
પોલીસ ચોકીમાં કમ્પ્લેન લખાવી દઈએ. બરાબર સમજાય બેન હું શું કહું છું? હા બરાબર એકદમ સમજાય. અંદર સમાધાન લઈ લીધું કે વ્યવસ્થિત શક્તિએ કાપ્યું, વ્યવસ્થિત શક્તિ જેને નિમિત બનાવ્યા તે નિમિત બન્યો, એ નિમિત કેમ બન્યો? તો કે મારો હિસાબ બાકી હતો એટલે એને નિમિત બનાવીને મારી જોડે હિસાબ પૂરો કર્યો. પછી આગળ ગયા તો કે પોલીસ ચોકી આવી, તો કે આ ફાઇલ નંબર એક ને શું કીધું, ચાલ ત્યારે પોલીસ ચોકી આવી છે તો આપણે એમાં એમાં ફરિયાદ લખાવી દઈએ. એટલે તરત આ ખુશ થઈ ગયો બહાર વાળો ભાગ, કારણ કે એની પાસે વ્યવહારનું જ્ઞાન છે. તો એને પોલીસમાં કમ્પ્લેન લખાવી, પછી ચાલતો ચાલતો ઘરે જતો હતો એટલે અંદર એને પછી વિચાર આવ્યા કે આ પૈસા ગયા તો કાલે તો મારે આપવાના છે, કાલે માંગવા આવશે તો હું કેવી રીતે આપીશ. એમ કરતો કરતો ઘરે પહોંચ્યો. આ બોલે તો ખરા ને બુદ્ધિ કે કાલે આપવાના છે, હવે કપાઈ ગયું તો હું શું આપીશ, એવું બોલે તો ખરા ને અંદર? બરાબર હા બોલે બોલે. તો કે ઘરે ગયા એટલે દાદા ભગવાને શું કીધું, ઘરે જઈને કહેવાનું આપણા ફાઇલ નંબર બે ને, એટલે કે આપણા પત્ની ને, ફાઇલ નંબર બે ને, ધર્મ પત્ની ને, કે આજે તો બહુ સારું સારું ભજીયા ને શીરો બનાવો. બરોબર શીરો ને ભજીયા બનાવો એટલે ઘરવાળાને એમ લાગે કે આજે તો કઈક બહુ સારું થયું લાગે છે, એટલે આપણે આપણું કપાયું છે એની અસર એને ના થાય, એને દુઃખ ના થાય, એને અસર ના થાય, એને એમ જ થાય કે કઈક સારું છે. પછી શું કરવાનું દાદા, શું કે આને ફાઇલ નંબર એક ને નિમેશ ને બરોબર દાબી દાબી ને શીરો ને ભજીયા એવા ખવડાવવાના કે 5-10 મિનિટમાં વિચારવાની જગ્યા જ ના રહે, તરત જ ઊંઘ આવી જાય. નહી તો પાછો હેરાન કરે, હેરાન કરે ને પાછો કે કાલે શું થશે, કાલે શું થશે, કે એવું જમાડી દો, એવું જમાડી દો કે 10 મિનિટમાં તો એ સુઈ જ જાય. સવારે સવાર ઉઠે ત્યારે ડોરબેલ વાગીને પોલીસ વાળો એક જણને પકડીને લાવ્યો કે સાહેબ તમે કમ્પ્લેન કરેલી? તો કે આ કરેલી ને. તો કે આ તમારો ચોર છે, આ તમારું પાકીટ છે? તો કે આ છે. તો કે આખી રાત રમી રમ્યો, આખી રાત દારૂ પીધો, આટલા પૈસા છે. હવે દાદા ભગવાને શું કીધું, આખી રાત આને મહેનત કરી, આને પકડવાની, આને આ કરવાની, લે ત્યારે પોલીસ ને 50 રૂપિયા આપ્યા. બરોબર બેન સાંભળો છો? હા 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 સાંભળો છું. પછી દાદા ભગવાન શું કે છે, આપણો મહાત્મા શું કરે આપણા મહાત્મા, તો કે આ ચોર ને પાછો બીજો ઘરાક નહીં મળે તો ખાસે શું, કે લે ભાઈ તું 25 રૂપિયા રાખ, તમે કરો. વાહ બહુ સરસ. આવું કોઈ કરે તમે કરો? આને આને ડખો ડખલ કહેવાય? ડખો ડખલ ના કરી એનો ઉત્કૃષ્ટ તમને દાખલો આપું છું, ટોપ ક્વોલિટીનો. દાદા ભગવાને શું કીધું મહાત્માને, કે પેલા પોલીસે મહેનત કરી એટલે પોલીસે 50 રૂપિયા આપ્યા, બીજા એને જમા કરી લીધા કે જેટલા આપ્યા છે આટલા વધ્યા છે, તો એ મહાત્માએ લઈ લીધા, એમાંથી 50 રૂપિયા પોલીસને આપ્યા. પછી એ મહાત્મા શું કીધું કે આને બીજો ઘરાક નહીં મળે તો આ ખાસે શું, તે લે તું 25 રૂપિયા રાખ. પેલાને કહ્યું કે લોકો મને મારે, લોકો મને મારી મારીને અધમુઓ કરી નાખે, ત્યારે આ ભાઈ મને મારી ચિંતા કરે છે કે આને બીજો ઘરાક નહીં મળે તો ખાસે શું, તો આજ પછી મારે ચોરી કરવી બંધ. વાહ બહુ સરસ. આ આને ડખોડખલ કેવી કે સમ્યક ઉપાય કેવો? સમ્યક ઉપાય કે સરસ. સમ્યક સમ્યક બેન સમ્યક. હા સમ્યક ઉપાય. હા તો કે ડખોડખલ કોને કહેવાય? તો કે જે જે સોલ્યુશન લીધા પછી તમને અંદર બળતરા થાય, જે સોલ્યુશન લીધા પછી બીજાને, તમારા લીધે બીજાને બળતરા થાય, અથવા જે સોલ્યુશન આવ્યા પછી તમને બળતરા થાય, એ ડખોડખલ. અને જે સોલ્યુશન લીધા પછી સામેવાળાને ઠંડક થાય ને પોતાને ઠંડક થાય, એ સમ્યક કહેવાય. ડખોડખલ વગરનો વ્યવહાર કહેવાય. ડખોડખલ વાળો વ્યવહાર, ડખોડખલ કોને કહેવાય બેન? જે સોલ્યુશન કશાયો ના આધારે ડિસિઝન લો, કશાયો ક્રોધ માન માયા લોભ ના પક્ષમાં ડિસિઝન લો, ક્રોધ માન માયા લોભ ના પક્ષમાં ડિસિઝન લો, એને ડખોડખલ કહેવાય. અને જે ડિસિઝન ક્રોધ માન માયા લોભ ના પક્ષમાં ના હોય, શુદ્ધાત્મા ના પક્ષમાં હોય, એને સમ્યક કહેવાય. ખૂબ આદર્શ વ્યવહાર કહેવાય. બરોબર બેન? એકદમ સરસ. થેન્ક યુ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.
જય સચિદાનંદ. હતીમભાઈ ઉના. જય સચિદાનંદ. હલો, જય સચિદાનંદ. હાજી, જય સચિદાનંદ. હવે હતીમ નો એક એવો સવાલ છે કે મારું પ્રકૃતિ સ્વભાવ છે ને એ અતિ લાગણીશીલ છે. હાજી, તો દુનિયાના વ્યવહારમાં ઠીક છે, મને મતલબ નથી. હવે જો દાદાના જ્ઞાન લેવામાં સમજવામાં આ અતિ લાગણીશીલ સ્વભાવ બાધારૂપ થાય, અને જો બાધારૂપ થતું હોય તો આ લાગણીશીલ સ્વભાવમાં એવો કયો પુરુષાર્થ કરાય કે જેથી કરીને દાદાના આ સમજવાનું જ્ઞાન સમજવામાં જો વિઘ્નરૂપ થતું હોય તો એની કોઈ પુરુષાર્થ કરાય એવું કઈ હોય એ જાણું છું. હતીમભાઈ, પહેલામાં પહેલું કે હતીમભાઈ ની પ્રકૃતિમાં લાગણી લાવેલા છો તમે, એટલે પહેલામાં પહેલું જ્ઞાન એ કે હતીમભાઈ આ લાગણી વાળી પ્રકૃતિ થી પાછલા અવતાર નું કર્જ ચૂકવવાનું છે. પાછલા અવતાર માં કર્જ વધારે હોય, પાછલા અવતાર નું કર્જ હોય ને, દેવું કર્જ છે, સમજ છે. એ કર્જ આ ભૂમાં શું કરાવે? લાગણી ઉભી થાય અને તમારાથી અપાઈ જાય, કઈ ને કઈ મદદરૂપ થઈ જવાય. મદદરૂપ થાવ ને, કોઈ પૈસાથી થાય, કોઈ બીજી રીતે થાય, કોઈ ત્રીજી રીતે થાય. લાગણી એ ગયા ભવનું દેવું ચૂકવવામાં એક મીડિયેટર તરીકે કામ કરે છે. ઓકે, એ લાગણીને તમે કર્જ તરીકે ચૂકવવામાં, એટલે કે આ લાગણી નથી પણ મારા પાછલા અવતારનું કર્જ છે, એ આ લાગણી ઉભી થાય છે અને મારે કર્જ ચૂકવવાનું આવે છે. હા, તો એ લાગણી તમને ડિસ્ટર્બ ના કરે જ્ઞાનમાં. બરાબર, મારી વાત બરોબર સમજાય? સમજાય. હા, હવે દાદાના જ્ઞાન થી ને દાદાના દ્રષ્ટિથી આ પ્રકૃતિમાં લાગણી એ એક ફાઇલ સ્વરૂપે લાવ્યો છે. હા હા, આપણે કહીએ ને કે ત્રણ છોકરા છે, ત્રણ છોકરા છે મારી પાસે, મારા એકના એકની જોડે લાગણી જુદી, બીજા જોડે જુદી અને ત્રીજા જોડે જુદી. ત્રણેયના જોડે લાગણીના લીધે વ્યવહારમાં ફેર પડે, ફરક પડે. છોકરા તમારા, તેમ છતાં લાગણી જુદી જુદી કેમ? તો કે ત્રણેય જોડે કર્મનું લેણ દેણ જુદું જુદું છે, કર્જ. હા બરાબર બરાબર. એટલે હતીમભાઈ સૌથી પહેલા નક્કી શું કરવાનો છે? તો કે આ લાગણી રૂપી ફાઇલ નો સમભાવે નિકાલ કરું છું. ઓકે, હતીમભાઈ સૌથી પહેલા શું નક્કી કરવાનું છે? આ લાગણી રૂપી ફાઇલ નો સમભાવે નિકાલ કરું છું. તો કે આ લાગણી જે લાવ્યો છું આ પ્રકૃતિમાં એ શાના લીધે છે? તો કે પાછલા જન્મની કર્જો ચૂકવવા માટે આ લાગણી એક નિમિત્ત બને છે. બરાબર છે. હા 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 હા, કારણ કે તમારી પ્રકૃતિમાં એવી લાગણી નિમિત્ત બની જાય. બરાબર, સાચી વાત છે. હા, હું તમારા ઘરમાં રહું છું, હું તમારા ઘરમાં રહું છું, તમને એક જગ્યાએ લાગણી ઉભી થઈ ત્યારે હું કહીશ, નાના નાના હતીમભાઈ આવું કામ ક્યાં કરો છો યાર, આવા બધા તમે ના કરો, આવું ના કરો. પણ તમે કહેશો, નહીં નિમેશભાઈ, પ્લીઝ મને ઈચ્છા થઈ છે, મને હેલ્પ કરવાની ઈચ્છા થઈ છે. અને મને થાય કે હતીમભાઈ આવી ક્યાં આવું બધું કરે છે, આવું ક્યાં કરે છે. મારો અંદરનો હિસાબ જુદું બોલે છે, તમારો અંદરનો હિસાબ જુદું બોલે છે. અને એમાં નિમિત બની જાય લાગણી. હા હા હા, એ થાય લાગણી, લાગણી સંજોગો વસાત હોય. હા બરાબર છે. હતીમભાઈ મારી વાત જાણજો, લાગણી સંજોગો વસાત હોય અને મમતા સંજોગો વસાત ના હોય. અચ્છા, કેમ? મારો દીકરો, મારો દીકરો ક્યાંય લાગણી તો થાય જ છે ને. હા, એ અલગ છે. સંજોગો એટલે તમારા લઈ આવેલા હિસાબ પ્રમાણે ચૂકવવામાં બને છે. હા એ બરાબર, એ સમજી ગયું.
લાગણી એ તમારા લઈ આવેલા હિસાબોને તમારા કરજો હિસાબોનો કરજો રૂપિયાનો કરજો હિસાબ કોઈ બી હોય હિસાબોનો કરજો ચૂકવવામાં લાગણી નિમિત્ત બની જશે નિમિત્ત બને નિમિત્ત નિમિત્ત બને ઇન્સ્ટ્રુમેન્ટ હવે સેમ પાછું તમને એવું લાગણી વાળો ભાગ તમને આ બાજુ દેખાય મારો છોકરો તો કે એ લાગણી નથી એ મમતા છે અને મમતા સંજોગોને આધીન નથી મમતા અજ્ઞાનના આધારે હા મારો દીકરો છે અજ્ઞાનના આધારે છે અને લાગણી એક કરજો લાવેલા હોય એટલે એને ફરજિયાત એના ગજવામાં 5 રૂપિયા હોય તો 5 રૂપિયા એને દાન કરવાની ઈચ્છા થઈ જ જાય હા થયું છે બહુ થાય છે 5 રૂપિયા હોય હા તો પણ એને એક ભિખારી પ્રતિ એવી લાગણી ઉભી થાય કે કાઢે ને આપી દે અનેક વાર થાય એટલે આમાં સંજોગોમાં તમારે શું જાણવું તો કે લાગણી રૂપી ફાઇલનો સમભાવે નિકાલ કરવાની મને શક્તિ આપો અને બીજી રીતે અંદર શું તો કે આ લાગણી મને પાછલા કર્મના કરજો ચૂકવવામાં નિમિત્ત રૂપે કામ આવે છે એ લાગણી સ્વરૂપે હું નથી હું નથી હું શું થાય બરોબર આતિમભાઈ યા જય સચિદાનંદ જય સચિદાનંદ જય સચિદાનંદ શરણભાઈ બરોડા જય સચિદાનંદ સ્વામીજી સ્વામીજી હમારે બચ્ચે અગર હમારી બાત થોડા સમજે ઉસકે લિયે હમેં ક્યા કરના ચાહીએ કે હમારે સાથ વો ઇતના ટાઈમ સ્પેન્ડ નહીં કર પા રહે હૈ તો જો હમ ઉનકો સિખા રહે હૈ વો અચ્છી તરહ સે વો સબ બાતે અપ્લાય કરે ઉસકે લિયે ક્યા કરના ચાહીએ હમેં એક ही प्रार्थना हे दादा भगवान हे सिमंदर स्वामी परमात्मा हे कुल देवी माता सबसे पहले मुझे अपने बच्चों को समझने की मुझ में शक्ति दीजिए अगर आप आपके बच्चे को समझ पाओगे तो आपके पास से सॉल्यूशन ऐसा निकलेगा कि बच्चे भी आपकी बात पसंद करना अपने आप आ जाएगी अगर आप कहना चाहते हो आपके बच्चे को ये नहीं करो ये करो ऐसा करो ऐसा करो यूं करो यूं करो हालांकि अभी इस टाइम में बच्चों को भी कोई हुकूमत चलाए ऑर्डर करे वो आज के बच्चे को भी पसंद नहीं है जैसे अपने को पसंद नहीं है आज आप यहाँ पे सर्विस करते हो और शरण ने कुछ कड़क बोल दिया या तो कुछ भी कह दिया क्योंकि शरण घर से झगड़ा करके दुकान पे आया है अब शरण की घर पे चलती नहीं है तो घर पे आके आपके स्टाफ के ऊपर गुस्सा हो गया तो आपको अच्छा लगेगा नहीं स्वामी आप क्या कहोगे कोई बात नहीं शरण भैया को ऐसा नहीं तो प्रेम से तो कहना चाहिए था इतना डांट के इतना गुस्सा करके क्या फायदा शरण भैया ने यही बात प्रेम से की होती तो हम आराम से ये इसको हजम कर पाते ये तो हमारे अंदर उल्टा चल गया जी। हम नौकरी करते इसके लिए ऐसा बोलते इसी तरह आपके बेटे को भी यही बात आती है कि हम हमारे माता पिता के नीचे इसके लिए माता पिता हमारे ऊपर ऑर्डर करते तो मैंने पहले क्या कहा आपको कि हे दादा भगवान हे श्री सिमंदर स्वामी अरिहंत परमात्मा हे कुल देवी माता मुझे अपने बच्चों को समझने की शक्ति दीजिए मैं अपने बच्चों को अच्छी तरह समझ सकूं ऐसी आप मुझे शक्ति दीजिए अगर आप उसको अच्छी तरह समझ गए ना तो आपके पास से जो आंसर निकलेगा ना आपके पास से जो भी सॉल्यूशन निकलेगा ना वो उसको बहुत हार्टिली फील होगा हाँ मगर आप क्या करते हो ऑर्डर देना चालू करते हो आप ऑनर बन जाते हो ये बच्चे उसकी मैं माँ हूं आज के बच्चे क्या कहते पता है तो माँ हो तो क्या बहुत बड़ा उपकार कर रहे हो माँ को कैसे रहना चाहिए देखिए ऐसे रहना चाहिए कि बच्चे कभी माँ से दूर ना हो जी ये तो माँ अंदर घर पे आती है तो बच्चे बाहर चले जाते क्योंकि अभी चालू हो जाएंगे एडवाइस देना ये नहीं किया वो नहीं किया ये तुम ऐसे ही हो मैं कितना काम करती हूँ मैं सर्विस करती हूँ पैसा कमा के लाती हूँ आप लोग तो कुछ करते ही नहीं हो
चालू हो जाते, फिर हमारे अंदर का गर्माहट निकल जाए, बाद में हम बच्चे को मिलने जाएंगे, आओ बेटा कैसे हो बेटा, तो बच्चे कहेंगे हाँ सौदाबाजी वाली माँ है। तो अपने को खाली यही शक्ति मांगना है कि हम अपने बच्चे को समझ सके। अगर आप अपने बच्चे को समझ गए ना, आधा काम ऐसे ही काम हो गया। स्वामी जी मैं प्यार से ही हैंडल करती हूँ, कभी भी गुस्से से नहीं, कभी कभी एग्रेसिव हो जाती हूँ वो बाद में, कभी नहीं मानते हैं ज्यादा तब भी। नहीं नहीं नहीं, मेरी बात ये नहीं है बहन जी, मेरी बात ये नहीं है, मेरी बात ये है कि आप आपके नॉलेज से आपके बच्चे को ट्रेन करना चाहते हैं। जी बरोबर, आपके पास जो नॉलेज है, आपके पास जो ज्ञान है, उस प्रकार आप आपके बच्चे को वैसे ही ट्रेन करना चाहते हैं। जी। बच्चे ट्रेन कब होते हैं तो कि जितना आपके पास से प्रेम और लाइट एटमोस्फियर मिला तो बच्चे को सिखाना नहीं पड़ता है, बच्चे अच्छे संस्कार सीख जाते हैं। सीख जाते, सही बात है। क्योंकि माँ का काम है बच्चों को प्रेम देना, सही बात है। वो देते भी हो, आप माँ होकर देते भी हो, मगर कहीं कहीं हमारा व्यवहार ऑर्डर के रूप में कच्चा पड़ जाता है। तो स्वामी जी जो बोलते हैं अगर बच्चों के साथ थोड़े स्ट्रॉन्ग बात बिहेव नहीं करो तो वो आपकी बात आगे भी नहीं मानेंगे, ऐसे हाँ, जो बोला जाता है वो मैं यही कहता हूँ, मैं यही कहता हूँ कि ये नॉलेज हमारे अंदर बहुत ज्यादा रफ बात करता है, ये सारी नॉलेज सही नहीं है, सही नहीं है। नहीं नहीं नहीं, नहीं। जी आज शरण जी है, शरण जी का बिजनेस चलता है, शरण जी ने किसी को उधार दिया, 3-4 महीना तक पेमेंट नहीं आएगा, कितनी भी गंदी गालियां दे के आएंगे, डांट के आएंगे, फिर भी नहीं मिला तो शरण जी वापस दूसरा क्या सॉल्यूशन लाएंगे, अरे साहब ऐसा क्यों करते हो, मेरे दुकान चलाना है, मेरा ये है, मुझे पेमेंट देना है, कैसा कैसा उंगली डाल डाल के उसको मक्खन लगा के जो 5,000 मिला, जो 10,000 मिला, जो 15,000 लेते ही जाएंगे वो शरण जी। और जैसे ही सारे पैसे निकल गए ना तो वो क्या कहेंगे, उसने जो भी गाली दी मुझे क्या काम की, मुझे तो मेरे पैसा मिल गए ना, बस हो गए, काम हो गए। समझ रहे हैं आप मेरी बात, लास्ट में सॉल्यूशन कौन सा लिया, पहले तो डांटा उसने, आप क्या समझते हो 3 महीने से पेमेंट लेके रखा है, माल नहीं और ये है, हमारा काम चलता है, हमें पैसा चाहिए, हमको 2 दिन में पेमेंट दो, बहुत सारी बात कह दी शरण जी। मगर फिर धीरे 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 समझ में आया तो उन्होंने धीरे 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 ऐसे सॉफ्ट बात करके करके 5,000, 2,000, 5,000, 2,000 करके पेमेंट निकाल लिया। प्यार से ही समझाने का है, जो समझाना है बच्चों को। आपके ऊपर देखो ना, आज मैं आपसे प्यार से बात करता हूँ तो आप बार बार पूछते हो ना, अभी मैं डांटूंगा तो दूसरे दिन ऑनलाइन आओगे ही नहीं कि नहीं नहीं बहुत हो गया सत्संग, बहुत हो गया, देख लिया हमने सत्संग, ठीक है ना जी स्वामी। जय सच्चिदानंद, जय सच्चिदानंद। क्विकली दीपक आनंद जी टाइम, हाँ भाई एक कोई एक ले गई है, एक मिनट। काजल बेन था शु थ जय सच्चिदानंद, हाँ जय सच्चिदानंद, हेलो जय सच्चिदानंद, मारो प्रश्न छे तमे हमरा કીધું કે હું લાગણી સભર સ્વભાવ વાળો બહુ છું, ત્યારે તમે કીધું કે આ આ એક પ્રકારનું કર્જ છે તમારે ચૂકવવાનું, તો મને મારે એવું નહીં બેન, તમે બરોબર નથી સાંભળ્યું બેન, લાગણી એક એવી આપણી અંદર ફાઇલ છે કે પાછલા જન્મનો કર્મ હિસાબ ચૂકવવામાં નિમિત્ત છે, હા એવી જ રીતના કહેવા માંગતી હતી, પણ બહુ ઉતાવળે બોલું છું ને, તો મને છે ને કોઈ પણ સંજોગ હોય, ધારે કે કોઈ એક્સિડન્ટ જોઉં તો એને કોઈ મને વાત કરે કે ખાલી હું જોઈ તો શકું જ ને, વાત કરે ને તો મને એટલો બધો ભય લાગે, એવું કઈ સાંભળું કે કોઈ એવું બીમાર છે, કોઈ એવી ડેન્જર પરિસ્થિતિમાં છે, તો મને એનાથી બહુ ભય લાગે છે, તો એ શું કારણથી હશે, મારો એ ગયા ભાવનો શું હિસાબ એવો હશે? આપણે બેન એમાં નથી પડવું, ગયા ભાવનો શું હિસાબ હશે, ગયા ભાવમાં શું હશે એમાં નથી પડવું આપણે, એ પડવા જશો તો આ ભાવમાં તમે પાછું જ્ઞાન વાપરવાનું ચૂકી જશો, હા એમ નહી તો આની પાછળનું શું કારણ હશે?
देह प्रत्येनू एटलू बधु आपणे देह प्रत्येनू एटलू बधु अंदरनू आकर्षण होय एना लीधे आपणे भय नामनी संज्ञा वधारे काम करे। भय नामनी संज्ञा दरेक जीवने दरेक जीवने अमने मने बधाने પણ જેને જેટલું પોતાના દેહ પ્રત્યેનું આકર્ષણ વધારે એટલું ભય સંજ્ઞા વધારે કામ તો આપણે તરત જાણી રાખવાનું કે ઓ આ ભય મને અંદરથી દબાવે છે। પણ આ ભય પણ મારી નબળાઈનું કારણ છે। જેમ તમે આ બોલો કે આ ભય મને અંદર થી દબાવે છે અને આ ભય આ દેહ ના પક્ષ વાળો છે અને આ ભય મારી આ નબળાઈ છે એ ભેગું ભયનો પાવર ઘટતો જાય નહીં તો તમે ભય જોડે ભળી જશો। હા એ ભળી જવાય છે પણ ત્યારે ખબર પડે છે કે ભય જોડે આવું બોલો ને તો ના ભળાય। આજે હું બોલ્યો ને એવું તમે અંદર બોલો ને તો ના ભળાય। એક વાર બે વાર પાંચ વાર હું તો ત્યાં સુધી કહું ઘણી ઘણી વાર તો 10 મિનિટ 45 મિનિટ આ એક વાક્ય બોલો ને તો અંદર થી આપણા જાત પ્રત્યેની આકર્ષણ ઘટતું જાય ને ભય ઓછો થઈ જાય। આબરથી જાત પ્રત્યેનું આકર્ષણ જ ઘટાડવું છે કેમ કે મને જેટલો ભય છે એટલો જાત માટેનો ભય હશે એ જ મારે સમજવું હતું કે આ શું છે મેઇન કારણ શું છે કે જેથી મને આટલો ભય। હા એટલે આ જે છે આ તમે બોલશો ને બેન દાદા ભગવાન નું એટલે આ જે વાક્ય એમ તમારી અંદર ભય નામની સંજ્ઞા ઓછી થતી જાય। આમ તો જ્ઞાન લીધા પછી ભય રહ્યો જ નથી આપણને જ્ઞાન પામ્યા પછી ભય રહ્યો જ નથી આપણે નિર્ભય નિશંક થઈ ગયા છીએ। જે પ્રકૃતિમાં જે અસર લાવ્યા છે ને પ્રકૃતિમાં ગયા ભવની ભરી લાવેલી અસરો જે લાવ્યા છે એની સામે દાદાનું જ્ઞાન દ્રષ્ટિ વાપરીને એ ભયની અસર માંથી આપણે મુક્ત થવા માંગીએ। મારી વાત સમજાય છે બેન? આપણે દાદાનું જ્ઞાન લીધા પછી આપણી અંદર ભય રહ્યો નથી આપણે ભય નિશંક થઈ ગયા। પણ આપણી પ્રકૃતિમાં ગયા ભવનો માલ જે ભરીને લાવ્યા છીએ એ માલ આ ભવમાં ફૂટી ફૂટીને આપણને ભય નામની અસર બતાવે છે અસર આપ્યા કરે બતાવે છે. તમારા ફાઇલ નંબર 1 પાસે આ કરાવજો એમ કહું છું। હા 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 કરાવીશ ફાઇલ નંબર 1 પાસે કરાવજો કારણ કે ભાઈ ફાઇલ નંબર 1 ને લાગે છે તમને નહીં। હા ફાઇલ નંબર 1 ને લાગે છે। હા તમને હા મને ને હા બરોબર જય સચ્ચિદાનંદ હા જય સચ્ચિદાનંદ મિત્રજી 5 મિનિટમાં બે સવાલ પૂરા કરવાના છે હવે સુમિત્રાબેન પિછલે ભવ મેં અભી અનંતા ભવ કે કર્મ બાંધે થે તો હર એક ભવ કઈ અગલે ભવ મેં આતા હૈ। હા એક ભવ કા ભી આતા હૈ આગે કા ભી પેન્ડિંગ વો ભી આતા હૈ કૈસે વો કિતને ભવ તક આતા હૈ ये 27 भव बताया भगवान महावीर स्वामी के 27 भव तक चलता था। अच्छा तो जानके क्या करोगे आप ये सब जानके क्या फायदा आपको? नहीं वो सब मिटाने का है ना
अरे नहीं नहीं साहब, ये तो आप ये आउट ऑफ वे की बात पूछ रहे, ज्ञान में कैसे पुरुषार्थ करूं मैं? हाँ, वही ज्ञान में पुरुषार्थ करना है। कितने भव का बाकी है, अभी जो इकट्ठा हुआ मुझे अभी उसका खत्म करना है, बस इतना जान ले। हाँ वही वही, तो एक भव का नहीं है क्या? ठीक है, पिछले भव का ही, मैं खाली इतना ही बोल रहा हूँ, अभी जो इकट्ठा हो रहा है उसका निकाल करो साहब, बस कितने भव का है वो जान के क्या करना है आपको? ठीक है। अच्छा, ये चार गाती क्रम है ना, तो ज्ञाता दृष्टा रह के, तो चार गाती क्रम पूरा होके सम्यक ज्ञान सम्यक दर्शन में आ जाएंगे। गाती कर्म तो कब के खत्म हो गए ज्ञान लेने लेने पर? तो फिर ज्ञान लेने पर, अरे साहब ज्ञान लेने पर सब खत्म हो गया, ये तो सिर्फ इफेक्ट है। हाँ, मलेरिया कब का चला गया? अभी तो वीकनेस खाली इफेक्ट है। अच्छा, तो इसमें समझ रहे हो मेरी बात? समझ रहे हो या खाली आप मेरी बात समझ रहे हो? हाँ बोलो, इफेक्ट है। ये आपको मलेरिया हुआ था, मलेरिया कब का चला गया, मगर वीकनेस अभी चालू है। ओहो, बराबर। हाँ, आप समझने की, ये दादा का ज्ञान को क्रमिक मार्ग में मिक्स मत करो आप। हाँ हाँ, ये अक्रम विज्ञान है और ये अपवाद है। अपवाद मतलब ज्ञानी पुरुष की कृपा से ज्ञान लेने पर हमारे भीतर से ज्ञान आवरणीय, दर्शन आवरणीय, मोहनीय और अंतराय चारों निकल गए। अच्छा, तो अभी उसकी इफेक्ट रही है। ये इफेक्ट जो है उसको फाइल से देखकर संभव से निकाल करना है। ओहो, तो अपन का शुद्ध, जैसे हम संसार में कहते हैं ना, लक्ष्मी संबंधी कोई अंतराय लाए है तो उसका निकाल करना पड़ता है ना। हाँ, अब मैं कहता हूं कि हम, मुझे पांच आज्ञा में रहने का मेरा निश्चय, मगर मुझे पांच आज्ञा में रहने का अंतराय कौन सा है वो मुझे निकाल करना है। हाँ, ताकि वो इफेक्ट को जानता हूं मैं, इफेक्ट को मुझे जानना है, सारी इफेक्ट। हाँ, पिछले जन्म की इफेक्ट चल रही है सर। ओ, ज्ञान में आवरण डालती है, दर्शन में आवरण डालती है, मोनीय में मोनीय की आवरण लाती है। हाँ, मुंह के आधार पर आवरण लाते है और अंतराय। ठीक है ना साहब? अच्छा, और ये क्या ये पूरा ज्ञाता दृष्टा रह के हो गया तो अष्टस्पष्ट वेदन हो जाएगा। हाँ हाँ यार, बात हम पर्सनली मिलेंगे तब बात करेंगे, स्पष्ट वेदन पे बात करेंगे। अभी ऑनलाइन अस्पष्ट वेदन है, ऑनलाइन अस्पष्ट वेदन है, पर्सनली मिलेंगे ना तो स्पष्ट वेदन हो जाएगा। अच्छा, और ये दादा नंबर है, दादा भगवान के अनंत अवतार ना 21 भव में साठू वाली जाए। हाँ, ये कैसे? मैं पूछूंगा दादा भगवान को, फोन करके पूछ के फिर कहता हूँ आपको। आपको तो मालूम ही है। अरे नहीं मालूम है, वो दादा भगवान को बात करके मत बता। नहीं, जो अनंत भगवान, अनंत जी बात ये क्या करते हैं? ठीक है, चलो जल्दी अनंत भवतारनो। अरे सुरेश भाई, ज्ञानी पुरुष की ज्ञान क्रिया क्यों जानते हो आप? क्या अपने को पहला ज्ञानी पुरुष ने कहा उसने, फिर बुद्धि से क्यों आप बुद्धि से? नहीं, दादा का वाक्य है अनंत भवन आठ एक भव में साठू वाली जाए, ज्ञाता दृष्टा रेवाते। मुझे भी नहीं पता है। नहीं, मुझे नहीं पता है साहब, नहीं पता, बाद में पूछेंगे, अभी टाइम नहीं है बाद में। इसमें फायदा भी नहीं है ऐसा पूछ के। अच्छा, तो फिर क्या अभी क्या करने का, वो खाली बोलो। पांच आ गया बस, रिक्वेस्ट करता हूँ आपको, हमेशा आप एक ही बात पूछते हो, पांच आज्ञा में पुरुषार्थ कीजिए, पांच आज्ञा में। जय सच्चिदानंद। निमेजान जी, त्रिमंत्र। नमो वित्रागाय, नमो वित्रागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्रायाणम, नमो वज्रायाणम, नमो लोए सव साहुणम, नमो लोए सव साहुणम।
ऐसो पंच नमुक्कारो सव्वपावप्पणासनो मंगलानं च सव्वेसिं पद्मं भवै मंगलं ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय जय सच्चिदानंद।